હરે કૃષ્ણ પ્રભુજી, તમે મ્યુટ છો. હરે કૃષ્ણ પ્રભુજી, તમે મ્યુટ છો. માતાજી મને હોસ્ટ બનાવો ને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી. ઓકે, થેન્ક યુ. સો લાઈવ પણ થઈ ગયું છે. સો મને લેટ મી શેર ધીસ સ્ક્રીન. સો સ્વાગત છે તમારા બધાનું ઇસ્કોન બેંગલુરુ કુલાઈ તરફથી. જે ભગવદ્ ગીતા 1847 બેચ આજે 12મું ચેપ્ટર આજે આપણે લઈશું. તો એની અંદર તમારે આવવા માટે બધાનો ખૂબ ખૂબ સ્વાગત છે અને આભાર છે. શોભના માતાજી, આકૃતિ માતાજી, આરતી માતાજી, મુક્તિ માતાજી, સુરેશ પ્રભુજી, પછી મુક્તિ વંદના માતાજી, પ્રમોદભાઈ પ્રભુજી, શિલ્પા માતાજી. તો વન્સ અગેન આપણે ચાલુ કરતા પહેલા લેટ મી શેર ધ સ્ક્રીન નાવ, અને પછી બ્લેસિંગ્સ લઈને આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીશું. વિઝિબલ છે ને સ્ક્રીન? હવે અવાજ બી બરાબર છે? હા પ્રભુજી, કમ્પ્લીટ છે. ઓકે, થેન્ક યુ. તો શ્રી શ્રી રાધા ગોવિંદના આપણે આશીર્વાદ અને ગુરુ પરંપરાના આશીર્વાદ કૃષ્ણ ભગવાનથી લઈને આપણે બધા સડ ગોસ્વામીઓ અને ચૈતન્ય મહાપ્રભુ થી નામાનીશદાસ પ્રભુ અને ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ કે જેમના અથાગ પ્રયત્નોથી આપણે ભગવદ્ ગીતા 18 મેક્સિમમ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો એના માટે ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. અને એમના આપણે આશીર્વાદ લઈએ અને આપણે મંગલાચરણથી સ્ટાર્ટ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपीश गोपिकान्त राधाकान्त नमस्तुते. तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव की जय. श्री प्रभुपाद की जय. जय नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ. તો આપણે મંગલાચરણ આપણે શું કામ લઈએ કે આપણે ભગવદ્ ગીતા ભાગવતમ જ્યારે પણ આપણે શુભ કામ કરીએ ત્યારે આપણે ભગવાનના અને આપણી ગુરુ પરંપરાને બધાને યાદ કરવા જોઈએ, બરાબર. અને હરે કૃષ્ણ મહામંત્ર અને આપણા જે પંચતત્વ મંત્ર, મતલબ આપણે કોઈને જ બાકી રાખતા નથી, બરાબર. રાઈટ ફ્રોમ કૃષ્ણથી લઈને રાધા રાણી, પછી પંચતત્વ અને આપણી છ ગોસ્વામીઓ કે જેમના થકી આપણે જે લિંક એસ્ટાબ્લિશ થઈ છે, અને ગુરુ પરંપરાથી આપણે શીલા પ્રભુપાદે કેટલી બધી મહેનત કરીને બધા જે ગોસ્વામીઓએ 6 ગોસ્વામીઓએ જે એ લખેલા હતા, અને આપણા પ્રીવિયસ આચાર્યોએ એમણે બધા જે પણ ગ્રંથો લખેલા હતા એમને ઇન્ટરપ્રેટ કરીને બધી લેંગ્વેજની અંદર
ટ્રાન્સલેશન કરીને આપણને સમજી શકે એવી ભાષા. હવે તમે વિચાર કરો, ત્યાં શ્રીલા પ્રભુપાદ અને ગુજરાતી ભાષામાં પણ આપણને ભગવદ્ ગીતા સમજાવી આટલી સરસ રીતે. તો ધેટ્સ વાય આપણે એમના ખૂબ ખૂબ આભારી, અને એના માટે આપણે મંગલાચરણ કરીએ છીએ. અને આપણે રોજ સવારે આરતીમાં પણ કહીએ ને કે ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લતા બીજ. એટલે ગુરુ અને કૃષ્ણની કૃપા વગર આપણને ભક્તિ, આજનું ચેપ્ટર જે છે એ ભક્તિ યોગ જ છે, બરાબર. તો ભક્તિ આપણને મેળવવી હોય તો બે વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એક તો ગુરુ અથવા પ્યોર ભક્ત, જે શ્રીલા પ્રભુપાદ જેવા પ્યોર ડિવોટી, એમનું આશીર્વાદ, બરાબર, અને કૃષ્ણની મરસી. તો બે વસ્તુ હોય તો આપણે ભક્તિ મળે. અને આપણે જે આચાર્યોએ જે આપણે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ કીધા છે, બરાબર, એ પ્રમાણે આપણે ફોલો કરીએ તો આપણે ડેફિનેટલી કૃષ્ણ ભક્તિ આપણને મળે. સો આપણા ઈસ્કોનની અંદર બે વસ્તુ છે, બરાબર. એક તો સવારે ટેમ્પલ પ્રોગ્રામ જે હોય એની અંદર હાજરી આપે, બરાબર. તો ઇન શોર્ટ એની અંદર આપણે શું કે ગુરુનું ગ્લોરિફિકેશન, એમ કહેવાય મંગલા આરતી, પરંતુ આપણે કોઈ વિચારે કે અરે આ તો તમે તો ગુરુનું ગ્લોરિફિકેશન કરે, પણ પેલું જે કહે છે ને કે ગુરુ હોય તો ગુરુ આપણને ભગવાન સુધી લઈ જાય છે. એટલે માટે ગુરુને પહેલા નમસ્કાર કરવા જરૂરી છે. સો આપણી સવારે જ થાય છે મંગલા આરતી, જે ગુરુ અષ્ટકમ છે એનાથી થાય છે, બરાબર. અને પછી આપણે શું કરીએ છીએ? નરસિંહ આરતી. નરસિંહ આરતી શાના માટે કરીએ? કે પ્રોટેક્શન માટે, કે આપણી ભક્તિની જર્નીમાં જે પણ આપણા ઓબ્સ્ટેકલ્સ આવે, આપણા જે 6 વિકારો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, એ છે, અને બીજા કોઈ પણ આદિ ભૌતિક, આદિ દૈવિક, આધ્યાત્મિક, કે જે પણ ઓબ્સ્ટેકલ હોય એ આપણે નરસિંહ ભગવાન દૂર કરે. કોઈ મટીરિયલ બેનિફિટ માટે નહીં, પરંતુ આપણી ભક્તિની જર્ની માટે આપણે કોઈ પણ ઓબ્સ્ટેકલ આવ્યા તો, જેવી રીતે પ્રહલાદ મહારાજના જીવનમાં કેટલા બધા ઓબ્સ્ટેકલ્સ હતા. છેલ્લે ભગવાને એમનો નરસિંહ અવતાર લઈને એમ હિરણ્યકશિપુને એ કરેલું, બરાબર. જો કે હિરણ્યકશિપુ પણ હી વોઝ ઓલ્સો પ્યોર ડિવોટી. એ આપણને ખબર છે કે જય વિજય જે હતા, બરાબર, એમને ભગવાન એમને જે કર્સ આપેલા હતા ફોર કુમારે, જે શ્રાપ આપેલો, એને લઈને એમને ભૌતિક જગતમાં 3 વાર લાઈફ આવવું પડેલું હતું, બરાબર. એ એઝ અ પનિશમેન્ટ, પાર્ટ ઓફ પનિશમેન્ટ, મતલબ શિક્ષા રૂપે. તો એટલે એ પણ પ્યોર ડિવોટી હતા, પરંતુ એ નિમિત્ત એ રીતે કરેલું. તો ઇન શોર્ટ વસ્તુ એટલે એટલા માટે ગ્લોરીફાઈ, બીકોઝ ભક્તિ યોગ છે, અને ભક્તિ આપણે જીવનમાં લાવવા માટે શું શું વસ્તુની જરૂરી છે એના માટે ડિસ્કસ કરીએ. તો પ્રોટેક્શન માટે નરસિંહ ભગવાન, બરાબર. એને પછી પહેલા ગુરુવાષ્ટકમ, પછી નરસિંહ આરતી કરીએ છીએ, પછી આપણે તુલસી આરતી કરીએ. તુલસી આરતી શું કામ કરીએ? તુલસી ઇઝ ઓલ્સો વન ઓફ ધ પ્યોર ડિવોટી. જેવી રીતે રાધા રાણી છે, રાધા રાણી ઓલવેઝ ભગવાનની સેવામાં તત્પર હોય છે, અને એને બધા બીજી બધી જે ગોપીઓ હોય, અને પછી બીજી અષ્ટ સખી હોય રાધા રાણી સાથે, એ બધાનો એમ શું છે? ભગવાનને સેવા કરવાનો. તો આપણે બેઝિકલી રાધા રાણી છે, પછી તુલસી, વૃંદાદેવી, જે વૃંદાવનની અંદર જો તમે લોકોએ વિઝિટ કર્યું હશે તો ત્યાં વૃંદાદેવી નામનું એક આખું વન જ છે, વૃંદાવન. એનું નામ જે વૃંદાવન છે એના ઉપરથી જ પડ્યું છે. તો ત્યાં તો વૃંદાદેવીનું પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. અને આપણે ખબર છે કે તુલસી એ ભગવાન વિષ્ણુની પત્ની પણ છે. સો આપણે ડિવોટી એસોસિએશન, અનધર થિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, ડિવોટી એસોસિએશન. જો આપણે ભક્તિની અંદર પ્રોગ્રેસ કરવો હોય તો આપણે એકલા નહીં કરી શકીએ. જેવી રીતે આપણે કોઈ સ્ટડી કરી હોય, ડોક્ટર કે એન્જિનિયર બનવું હોય, તો આપણે કોલેજની અંદર અને આપણે રેગ્યુલર ક્લાસમાં જવું પડે, ટીચરની અંડરમાં, બરાબર. તો જ આપણે એ ભણી શકીએ. બાકી આપણે લાઇબ્રેરીમાંથી બુક્સ લાવીને અથવા તો માર્કેટમાંથી બુક્સ લાવીને આપણે ડોક્ટર કે એન્જિનિયર થવાતું નથી. તેવી જ રીતે ભક્તિ, મતલબ ભૌતિક, આપણે સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ કરવો હોય, આધ્યાત્મિક જગત એનું નોલેજ, ભગવાન વિશેનું નોલેજ, તો એના માટે આ બધી વસ્તુઓ જરૂરી છે. તો એના માટે એટલે ડિવોટી એસોસિએશન. તો પ્યોર ડિવોટી એસોસિએશન પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. જે અત્યારે આપણે 10 લોકો છે, ભલે 10 લોકો છે, પરંતુ આપણે અત્યારે કોની વાત કરીએ છીએ? ભક્તિ અને ભગવાન કૃષ્ણની વાતો કરીએ છીએ. અને આપણે ગુરુ મહારાજે જે કીધું છે, આપણી ગુરુ પરંપરામાં જે વસ્તુ સેમનું સેમ વસ્તુ આપણે રિપીટ કરીએ છીએ. સો એઝ ઇટ ઇઝ, જેવી રીતે ટપાલી જે રીતે કેવું ટપાલ આપે છે, એ પોતાનું ઉમેરતો નથી. એવી રીતે જે ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ ભગવાને જે કીધું, અને આપણે ગુરુ પરંપરામાં જે પણ આપણે વૈષ્ણવ જે છે, આચાર્યો, એ બધાનો જે મેસેજ હતો તે જ આપણે કન્ટિન્યુ કરીએ છીએ, અને આપણે ડિસ્કસ પણ એ જ કરીએ છીએ. તો બેઝિકલી આપણે ભક્તિ યોગ અને ભક્તિ કેવી રીતે વધી શકે આપણા લાઈફમાં, એના માટેનો આ ચેપ્ટર બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે.
બરાબર. અને ભક્તિ યોગનું લાસ્ટ ચેપ્ટર છે. આપને ખબર છે 18 ચેપ્ટરમાંથી પહેલા 6 જે ચેપ્ટર હતા એ કર્મયોગના હતા, અને આ જે છેલ્લું ચેપ્ટર છે 7, 8, 9, 10, 11 આપણે જોઈ લીધું, અને આ 12મું આજનું જે ચેપ્ટર છે ઇટ ઇઝ ધ લાસ્ટ ચેપ્ટર ઓફ ભક્તિ યોગા. પણ એની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ મેસેજ ભગવાને આપેલો છે. સો એ પણ આપણે ડિસ્કસ કરીશું. અને આપણે ભક્તિ યોગને ઇવન ભક્તિ યોગ અને આજે ભક્તિ યોગના 6 ચેપ્ટરોને આપણે શેની સાથે કમ્પેર કરી શકીએ, એને વચમાં કેમ રાખ્યા છે, કારણ આપો. હરે કૃષ્ણ. એની બે એનાલોજી છે. આપણે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય તો એને આપણે કેવી રીતે પ્રોટેક્ટ કરીને રાખીએ ને. સો કારણ કે આપણે ભક્તિથી જ ભગવાનને પામી શકીશું અને આગળ વધી શકીશું. એ તો બરોબર છે, પણ પહેલા જે 6 ચેપ્ટર હતા એ કર્મના ચેપ્ટર છે, બરાબર, કે કર્મથી ભગવાનને કેવી રીતે આપણે અચીવ કરી શકીએ, આપણે ભક્તિ કેવી રીતે અચીવ કરી શકીએ. અને લાસ્ટ જે ચેપ્ટર છે 13 થી લઈને 18 એ જ્ઞાન વડે ભક્તિને આપણે કેવી રીતે અચીવ કરી શકીએ, મતલબ ભગવાનને કેવી રીતે આપણે અચીવ કરી શકીએ. પણ ભક્તિ યોગના ચેપ્ટરને છેલ્લે આ વચમાં કેમ રાખ્યા છે 7 થી? જે રીતે હું તમને હિન્ટ આપું કે જેવી રીતે ધારો કે આપણે પ્રાઇમ મિનિસ્ટર કે કોઈ બી પ્રેસિડન્ટ આવે તો એની આગળ અને પાછળ બધી ગાડીઓ હોય અને બોડીગાર્ડ હોય, બરાબર, કે પ્રોટેક્ટેડ, ઓલવેઝ હી શુડ બી પ્રોટેક્ટેડ. એટલા માટે ભક્તિ યોગના ચેપ્ટર પણ અહીંયા વચમાં રાખ્યા છે. પછી બીજું એક એક્ઝામ્પલ આપણે એ આપીએ કે કોઈ ઇમ્પોર્ટન્ટ આપણું જ્વેલ હોય, બરાબર, કે કિંમતી હીરો કે ડાયમંડ કે સોનાનું કોઈ વસ્તુ હોય તો એને કેવું આપણે પ્રોટેક્ટ રાખીએ ને, પેલું કવર હોય તો ઉપર નીચેથી, અને વચમાં એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય એને સેન્ટરમાં રાખીએ. સો ભક્તિ ઇઝ એ ક્રીમ, એ રીતે સેન્ડવિચમાં પણ હોય ને એવી રીતે, તો એટલા માટે એને વચ્ચે રાખેલા હતા. ઓકે, સો આપણે ફટાફટ અત્યાર સુધી આપણે કેટલા 12 ચેપ્ટરના કોઈ નામ બોલી શકે એક સાથે, અથવા તો વન બાય જેમ જેમ યાદ આવે એમ બોલી શકો. ચાલો, પહેલેથી લઈને 11 અને આજનું 12 ચેપ્ટરના એટલીસ્ટ નામ તો વી શુડ બી ક્લિયર, બરાબર. તો આગળ ભણીને પાછળ ભૂલાય એવું ના હોવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુ અલ્ટિમેટલી આપણે એમ શું છે, ભક્તિ અચીવ કરવાનો. તો આગળના ચેપ્ટરમાં આપણે શું ભણ્યું, શેના વિશે ભણ્યું, તે પણ આપણે ભૂલવું નહીં જોઈએ. તો પહેલું ચેપ્ટર શું હતું? અર્જુન વિષાદ યોગ. અર્જુન વિષાદ યોગ અથવા કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ, જે આખું ભગવદ ગીતાનું ફાઉન્ડેશન તૈયાર કરેલું છે, બરાબર. ભગવાને એને યોગ માયામાં મૂકેલા. પછી સેકન્ડ ચેપ્ટરમાં શું હતું? સાંખ્ય યોગ. સાંખ્ય યોગ. સાંખ્ય યોગ અથવા એને ગીતાનો સાર પણ કહી શકીએ, બરાબર. એની અંદર શું કયા કયા ટોપિક્સ હતા ઇમ્પોર્ટન્ટ? શોર્ટમાં 2 વાક્યમાં કેવું હોય તો બધા જ ટોપિક હતા એમ તો, પરંતુ ઇમ્પોર્ટન્ટ જે હતું એ સાંખ્ય. સાંખ્ય એટલે આત્મા અને આપણું જીવ અને આત્મા, પરમાત્મા, બરાબર, એનું રિલેશન. ઓકે, એ બાકી બીજું બધું જ હતું એની અંદર. કર્મયોગ હતો, ભક્તિ યોગ હતો, જ્ઞાન યોગ હતું, બધું જ હતું, બરાબર. અને આત્માની ક્વોલિટીઝ. યસ પ્રભુ. ત્રીજું ચેપ્ટર બોલો. ત્રીજું ચેપ્ટર નું નામ શું હતું? કર્મયોગ. કર્મયોગ. તો કર્મયોગ, કર્મના પ્રકાર આપણે જોયા હતા 3, બરાબર, ઇમ્પોર્ટન્ટ. કયા કયા કર્મ હતા? અકર્મ, વિકર્મ, અને બીજું અકર્મ, વિકર્મ અને સકર્મ. ઓકે, તો આપણે બધા કર્મો કેવા કરવાના? આપણે પ્રાયોરિટી શું હોવી જોઈએ? અકર્મ, બરાબર, કારણ બીજા બધા કર્મો આપણને બંધનમાં નાખે. બધી સોનાની સાંકળ, ચાંદીની સાંકળ, અને એની સાંકળ તો સાંકળ છે, પરંતુ અકર્મ એ આપણને કર્મ ને આપણને બાંધતા નથી. પછી ચોથું ચેપ્ટર કર્મ, પછી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર જે ભગવાનની પરંપરા અને ભગવાન વિશેનું જ્ઞાન છે, એનું નામ શું હતું ચેપ્ટરનું? દિવ્ય જ્ઞાન, બરાબર. એને પરંપરા વિશે કીધું હતું ને. ભગવદ ગીતા કોણે કીધું, કઈ રીતે કીધું, અને પૃથ્વી પર કેટલા વર્ષ પહેલા આવેલી હતી, ટાઈમ સ્કેલ આપણે જોયો હતો, બરાબર. તો એ દિવ્ય જ્ઞાન. પછી 5મું જે ચેપ્ટર હતું એ કર્મયોગ, પરંતુ કૃષ્ણ ભાવનામૃત, એટલે બધા જે કર્મોને કૃષ્ણ ભાવનામૃત કેવી રીતે આપણે કરી શકીએ એ. પછી 6થું ચેપ્ટર ધ્યાન યોગ. ધ્યાન યોગ અથવા અષ્ટાંગ યોગ. વેરી નાઇસ. અને પછી 7મું ચેપ્ટર જે આપણે ભક્તિ યોગનું પહેલું, એટલે 7મું ચેપ્ટર પરમેશ્વરનું જ્ઞાન. જ્ઞાન વિજ્ઞાન યોગ. જ્ઞાન વિજ્ઞાન યોગ પણ કહી શકીએ, બરાબર. જ્ઞાન એટલે થિયોરિટિકલ નોલેજ અને વિજ્ઞાન એટલે પ્રેક્ટિકલ નોલેજ. શેનું? પરમેશ્વર વિશે, બરાબર. તો એ આપણે પરમેશ્વરનું જ્ઞાન આપણે એની અંદર બધું જોયું હતું, પરા અને અપરા પ્રકૃતિ અને આધ્યાત્મિક જગત અને બધું જોયું હતું, બરાબર. પછી ભગવત પ્રાપ્તિ.
ભગવત અક્ષર પ્રાપ્તિ બ્રહ્મ યોગ. ઓકે. એ પણ કહી શકીએ, બરાબર. અને ભગવત પ્રાપ્તિ માટે કેવી રીતે, એમાં મેઇન શું હતું, ગોલ ઓફ ધ લાઈફ શું, કે આપણું તૈયારી કરવાની શેના માટેની, જીવવા માટેની નહીં, પરંતુ મૃત્યુની માટેની આપણી પ્રિપરેશન. તો એનો જે મેસેજ એ હતો 8મા ચેપ્ટરમાં, બરાબર. હાઉ ટુ પ્રિપેર ફોર ધ ડેથ. પછી 9મું ચેપ્ટર રાજવિદ્યા, રાજવિદ્યા પરમ રાજગૃહ્ય યોગ. અથવા પરમ ગુહ્ય જ્ઞાન. અને 10મું ચેપ્ટર શું હતું, વિભૂતિ. વિભૂતિ યોગ અથવા પરમેશ્વરનું ઐશ્વર્ય. અને 11મું ચેપ્ટર વિશ્વ સ્વરૂપ. વિશ્વરૂપ દર્શન ની અંદર ભગવાને કયા કયા રૂપનું દર્શન કરાવેલું અર્જુનને અને બધાને, અર્જુને પર્ટિક્યુલરલી કયા કયા રૂપ હતા ભગવાનના, કારણ આજનું ચેપ્ટર એના જોડે લિંક છે ને, એટલા માટે. એક તો વિશ્વરૂપ, ચતુર્ભુજ, દિવ્યભુજ, બરાબર. અને ચતુર્ભુજ, કાલ સ્વરૂપે કીધું ને ભગવાને, બરાબર. એટલે મેઇન વિશ્વરૂપ, બરાબર. અને પછી 4 હેન્ડેડ ફોર્મ, જે વિષ્ણુ ફોર્મ હોય, શંખ ચક્ર ગદા અને અને પછી 2 હેન્ડેડ ફોર્મ, જે શ્યામ સુંદર ફોર્મ જે હોય એ, બરાબર. જેને ભક્તો દ્વિભુજ લલિત સુંદર, દ્વિભુજ લલિત સુંદર એવું કાંક નામ છે, પ્રભુ ભૂલી ગયો. દ્વિભુજ. ત્રિભંગ એટલે 3 જગ્યાએથી વાંકા હોય, જે બેન્ડ છે ને 3 જગ્યાએ. અને શ્યામ સુંદર એટલે એમનો રંગ. ત્રિભુજ શ્યામ સુંદર. દ્વિભુજ ત્રિભંગ શ્યામ સુંદર. ઓકે, એનીવેઝ, ચાલો. 2 હેન્ડેડ આપણે યાદ રાખવાનું, 2 હાથ વાળા ભગવાન, 4 હાથ, 2 હાથ વાળા અને વિશ્વરૂપ. ઓકે, તો આપણે એ જોયું હતું. તો હવે આજે 12મું ચેપ્ટર ની અંદર શું શું છે આપણે જોઈએ. તો 12મું ચેપ્ટર બેઝિકલી ભક્તિ યોગ. ભક્તિ યોગ ના બહુ જ નાનું ચેપ્ટર છે, બરાબર. તો એક પહેલો જ જે અર્જુનનો પ્રશ્ન શું છે, અર્જુનની ઇન્ક્વાયરી કે ભાઈ વ્યક્તિવાદી કે નૈતિકવાદી, એટલે ઇમ્પર્સનાલિસ્ટ ઓર પર્સનાલિસ્ટ, જે પેલું ભગવાનના કયા ફોર્મને આપણે રિમેમ્બર કરવું જોઈએ. તો એના જવાબની અંદર પછી ભગવાન એટલે બે કહે છે કે એક તો વ્યક્તિવાદી અને વર્સિસ અવ્યક્તવાદી. કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા એટલે 2 થી લઈને 7 સુધીની માં કીધું છે કે ભાઈ કયા ફોર્મની અંદર ભગવાનને આપણે ભક્તિ કરવી જોઈએ. તો એના માટે આપણે ડિસ્કશન કરશે. અને પછી ભક્તિના પ્રગતિશીલ તબક્કા 8 થી લઈને 12. ઓકે, પ્રોગ્રેસિવ સ્ટેજ. અને પછી લાસ્ટમાં જે ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણો, કયા કયા ક્વોલિટીઝ આપણી અંદર હોય તો ભગવાનને આપણે પ્રિય થઈ શકીએ, બરાબર. આપણે ઓર્ડિનરી આપણે ભૌતિક જગતની અંદર બી છોકરા છોકરીઓના મેરેજ કરવાના હોય તો ગુણ મેચ કરે ને, ભાઈ 36 ગુણમાંથી કેટલા ગુણ મળે છે. તો ભગવાનની સાથે બી આપણે આપણી ફ્રીક્વન્સી મેચ કરવી હોય તો આપણે ભગવાનને ગમે એના માટે આપણે કઈ ક્વોલિટીઝ હોય તો ભગવાન અને આપણે મેચિંગ થઈ શકે, બરાબર. તો ભગવાન આપણને એક્સેપ્ટ કરે. તો એમ તો 5 અલગ અલગ એની અંદર છે, બરાબર. પ્રાઇમરી રસ, બરાબર, અને 7 સેકન્ડરી રસ. તો ટોટલ 12 રસની અંદર તમે ભગવાનને ભજી શકો. તો જોઈએ આપણે આગળ શું કહે છે. તો અર્જુનનો પહેલો પ્રશ્ન શું કે એવમ સતત યુક્તા એ ભક્તા સ્વામ પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેસામ કે યોગ વિત્તમઃ. તો ભગવાન અર્જુન શું પૂછે છે કે ભાઈ જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત એટલે કે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ 2 માંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા. સો બેઝિકલી સમાજની અંદર અથવા તો આપણે જે કહીએ સોસાયટીની અંદર 2 ટાઈપના લોકો. એક તો આપણે સગુણ સાકાર એટલે કે ભગવાનના ફોર્મની અંદર એની પૂજા કરતા, અને બીજા જે છે એ લોકો ઇમ્પર્સનલ, કે ભાઈ ભગવાનને કોઈ રૂપ નથી. ઓકે, સો એ 2 ટાઈપના લોકો હોય છે. એમ તો ડિફરન્ટ રિલિજનમાં બી અલગ અલગ હોય છે, પરંતુ ઇવન આપણી ખાલી હિન્દુ એમાં પણ આપણે જો એ કરીએ તો એમાં બી બહુ બધા લોકો ડિફરન્ટને વર્શિપ કરતા હોય છે. જેવા અમુક એક સેક્શન છે જે ફક્ત લાઇટની વર્શિપ કરે છે, બરાબર. જ્યારે નોર્મલી આપણે ઇસ્કોનની અંદર અને એ રીતે કરે કે અર્ચ વિગ્રહની પૂજા, એટલે ભગવાનનું જે 200 ફોર્મ છે એની આપણે પૂજા કરતા હોય છે અને વર્શિપ કરતા હોય છે. સો અહીંયા અર્જુન એ જ પૂછે છે કે આ 2 ટાઈપના જે લોકો છે, એક તો નિર્વિશેષ બ્રહ્મ, અને આપણે આગળના ચેપ્ટરમાં જોયું કે પરમાત્માના
સમજવું હોય તો કયા કયા 3 ફોર્મ હોય? વિચ આર ધ 3 forms ટુ અન્ડરસ્ટેન્ડ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ? બ્રહ્મ રિયલાઇઝેશન, ભગવાનને રિયલાઇઝ કરવું હોય તો કયા કયા ફોર્મ હોય? બ્રહ્મ એટલે જે લાઇટ, જે લાઇટ વાળા, જે લાઇટને વર્શિપ કરે એ પણ ભગવાનની જ લાઇટ છે, ભગવાનના એમાંથી જ એફલ્જન્સ એટલે એનો જ પ્રકાશ છે. તો એ થયું બ્રહ્મ. અને પછી આવે પરમાત્મા. પરમાત્મા એટલે કે આપણા હૃદયમાં જે રહી છે ને સોલની સાથે સુપર સોલ, ક્ષીરોદક્ષાયી વિષ્ણુ રૂપે, ઓકે, એ. અને ભગવાન, ભગવાન એટલે પછી જે આપણે જે કીધું ને 200 ફોર્મ, સો આપણા જેવું ફોર્મ છે, માનુષી રૂપ. તો એ 3 વર્શિપ હોય છે, બરાબર? તો બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો આ 3 ભગવાન પરમાત્માના રિયલાઇઝેશન અલગ અલગ લોકો અલગ અલગ રીતે કરે છે. તો જે લોકો જ્ઞાની અને જે લોકો યોગી હોય છે, જે બેઝિકલી જ્ઞાની એટલે આજે કહીએ ને સો કોલ્ડ એજ્યુકેટેડ, જે લોકો કે ભગવાનને ફોર્મ નથી, તો એ લોકો પરબ્રહ્મની પૂજા કરતા હોય છે, બરાબર? અને પછી તો અને જે ભક્ત જે હોય, બરાબર, ભક્ત બેઝિકલી ભગવાનની પૂજા એટલે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, કે એમાં એમને કારણ કે ભક્તને ઇન્ટરેસ્ટ શું હોય કે ભગવાનની સેવા કરવાનું. કારણ આપણે સ્પિરિચ્યુઅલ જગતની અંદર પણ શું કરતા હતા, અને જીવેલ સ્વરૂપ હોય નિત્ય કૃષ્ણદાસ, બરાબર? તો પરબ્રહ્મ એટલે જે બ્રહ્મની જે ઉપાસના કરે છે, તો એની અંદર તમે કેવી રીતે ભગવાનની સેવા કરી શકો? કારણ એનું ફોર્મ જ નહીં હોય. તમે રેસિપ્રોકેશન કેવી રીતે કરી શકો? તમે મેડિટેટ, તમે એને યાદ પણ નહીં કરી શકો. સો એમને જે કહે ને કે એમનું નામ, નેમ, ફોર્મ, પાસ્ટ ટાઈમ્સ. હવે તમે એનું ફોર્મ હોય, એમનું પાસ્ટ ટાઈમ, જેવું કે આપણે કૃષ્ણ ભગવાનની લીલા આપણે જોઈએ, બરાબર? બાળપણથી કેટલી બધી લીલાઓ કરેલી. સો આપણે એની વાંચીએ તો આપણે એટલો ટાઈમ આપણું માઇન્ડ એની અંદર ઇન્વેસ્ટ થાય. સો વી કેન મેડિટેટ. પરંતુ લાઇટ જ હોય તો લાઇટમાં તમે શું મેડિટેટ કરો? ઇવન આપણે કોઈ બી ચિત્ર કે કોઈ બી ફોર્મ હોય, તો કોઈ બી વસ્તુ ફોર્મ હોય તો આપણે એને એકવાર જોયું હોય તો આપણે અગેન પાછું આંખ બંધ કરીએ તો આપણી સામે એ ફોર્મ આપણે ઊભું કરી શકીએ કે આ રીતે ભગવાનની કલર આવો છે, ભગવાને માથા ઉપર મોરપીંછ ધારણ કરેલું છે, એમને પિતાંબર ધારણ કરેલું છે, માળામાં ગળામાં વૈજયંતી માળા હોય છે, બરાબર? વાંસળી હોય છે. તો આપણે ઇવન નહીં પણ જોયા, આપણે જોયા નથી, કારણ આપણી આંખથી આપણે જોઈ નથી શકવાના, પરંતુ આપણા આચાર્યો અને આપણા જે સ્ક્રિપ્ચર્સની અંદર જે ડિસ્ક્રિપ્શન છે કે ભગવાન કેવા હોય, તો આપણે અને ઇસ્કોનના તો કેટલા સરસ સરસ બધા જે ચિત્ર ડિવોટીઝે દોરેલા છે, એ કોણે દોરેલા? એ શીલા પ્રભુપાદ. અને આપણે જે શાસ્ત્રોમાં જે ડિસ્ક્રિપ્શન છે એ પ્રમાણે ફોરેનર્સ ડિવોટી હતા કે એમણે પછી આપેલું છે કે ને સ્કેચ, જે રીતે ડિસ્ક્રાઇબ કરે અને સ્કેચ દોરે, એવી રીતે એમને બધા જે ઇસ્કોનના પેઇન્ટિંગ્સ drawn by devotees only and like that. So it is very important. In short, આપણે પરબ્રહ્મમાં ઉપાસના કરવું અને એકચ્યુઅલમાં ઉપાસના જે 200 ફિઝિકલ ફોર્મમાં હોય અથવા અર્ચ વિગ્રહના ફોર્મમાં હોય, તો એ બેમાંથી કોઈની ઉપાસના શ્રેષ્ઠ છે, એવો અર્જુનનો પ્રશ્ન હતો, બરાબર? તો આપણે જોઈએ પછી આગળ. અને અર્જુન આ પ્રશ્ન કેમ પૂછે છે બેઝિકલી? કારણ કે એ અલ્ટિમેટલી આપણને પણ એનું જવાબ મળે ભગવાન પાસેથી. કારણ ભગવાન પોતે હવે કહેશે કે ભાઈ કયા રૂપની અંદર મારી ઉપાસના કરવી જોઈએ અને એમની અંદર શું શું તકલીફ છે અને વિચ વન ઇઝ ઇઝી, કઈ વસ્તુ ઇઝી છે. તો એ ભગવાન આપણા માટે ઓન બિહાફ ઓફ અસ, એટલે આપણા બદલામાં. અને આ જે પ્રીવિયસ ચેપ્ટર જે હતું, બરાબર, વિશ્વરૂપ દર્શન, કારણ એની અંદર પણ આ શ્લોક હતા ને કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. કારણ પેલું કે ને બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, તો બ્રહ્મ અને પરમાત્મા સુધી પેલા જ્ઞાની અને યોગી સુધી લોકો પહોંચી શકે. યોગી મેડિટેટ કરીને અંતરાત્મા સુધી એ કરી શકે, અને જ્ઞાનીઓ જે છે એ ખાલી પ્રકાશથી સેટિસ્ફાય થઈ જાય, બરાબર? પરંતુ ભક્ત અહીંયા 11મા ચેપ્ટરમાં પણ કીધું છે કે અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં, મને મૂળ રૂપ કયું? આજે ભગવાનનો જે ફોટો છે એ રીતે, બરાબર? જો આ 200 ફોર્મ, એટલે મૂળ રૂપમાં જાણવું હોય તો ફક્ત ભક્ત જ જાણી શકે છે, અને એ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકે છે, બરાબર? પ્રત્યક્ષ દર્શન આપણને ખબર છે બહુ બધા લોકોએ, બહુ બધા પ્યોર ડિવોટીઝે કર્યું છે. આપણે તો એના માટે લાયક નથી એટલે આપણે નહીં કરી શકીએ, પરંતુ જે ડિવોટી, અહીંયા ભગવાને કીધું છે કે ભક્તિ દ્વારા મને દર્શન કરી શકે. જેવું કે ધ્રુવ મહારાજ છે, પ્રહલાદ મહારાજ છે, દે વર ધ પ્યોર ડિવોટીઝ. આપણે ભીષ્મ પિતામહ છે, એમની સામે મતલબ ભગવાન સાક્ષાત એમના ફેસ ટુ ફેસ દર્શન, એમના સામે આવીને એમને એ કરેલું હતું, બરાબર?
સો કેવળ આ રીતે તું મારા વિશેના જ્ઞાનને રહસ્યોને પામી શકશે. કયા રસ્તો? તો ઓનલી બાય ડિવોશન ઓનલી. ઓકે, અને બીજો એની પછીનો તરત શ્લોક, એટલે 11મું ચેપ્ટર. તો મત કર્મ, એટલે આ ગઈકાલના ચેપ્ટરમાં હતો ને કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ માનસિક તર્ક વિતર્કના સંસર્ગ રોગથી દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારા માટે કર્મ કરે છે. હવે કોઈના માટે કર્મ કરવું હોય તો કોના માટે તમે કર્મ કરી શકો? કે જે ફિઝિકલ આપણે એની સેવા, ઇન શોર્ટ ફિઝિકલ ફોર્મમાં હોય તો ને, જેવું કે આપણે પ્રસાદમ ભગવાનને ઓફર કરીએ, અર્ચ વિગ્રહને નવડાવીએ, સરસ મજાનું આપણે બધું આચમન કરીએ, સોરી આચમન નહીં, એને શું કહેવાય, બધું દૂધ અને જે પંચામૃત થી આપણે જે એમને અભિષેક કરીએ, તો આ બધું વસ્તુ માટે એમને ફિઝિકલ ફોર્મમાં આવવું જરૂરી છે. બરાબર? તો જે મારા માટે કર્મ કરે છે અને જે મને જીવનનું પરમ ધ્યેય માને છે, તે જીવ માત્ર પ્રતિ, એટલે આલા ડિવોટીઝની ક્વોલિટી છે, જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. તો કોણ ભગવાનને પામી શકે એનું કહ્યું છે. એક તો રસ્તો ઇઝ ધ ઓનલી વર્શિપ બાય ભક્તિ ઓનલી, ભક્તિથી જ તમે પામી શકો. અને બીજું ભક્તિ એટલે આ તમારે જે ફિઝિકલ ફોર્મમાં હોય તો જ તમે એને રેસિપ્રોકેશન કરી શકો, ભગવાનની સેવા કરી શકો, અને તો જ તમારી બધી ઇન્દ્રિયો તમે ભગવાનની સેવામાં લગાવી શકો છો. જો આપને ખબર છે અંબરીશ મહારાજ, જે એમની નવે 9 ઇન્દ્રિયો, મતલબ જે આંખથી ભગવાનની શું કરતા હતા? એ દર્શન કરતા હતા, હાથથી મંદિરમાં અર્ચન કરતા હતા. આપણા ઘરનું હોય તો આપણે સવારે પૂજા કરતા હોય, ભગવાનનું સરસ મજાનું બધું ક્લીન કરતા હોય. પછી પગથી એ જે ભગવાનના ધામ હોય ત્યાં ચાલીને જતા હતા. પછી માથું જે હતું એ ભગવાનની સામે નમસ્કાર કરવા માટે નમતું હતું. સો હાથ, પગ, આંખ, પછી જે મોઢું, મતલબ જીભ, એનાથી ફક્ત શું ભગવાનનું નામ લેવાનું અને પ્રસાદમ જ ગ્રહણ કરવાનું. બરાબર? અને કાન તો કે ભગવાનની ગ્લોરી સાંભળવાની. સો ઇન શોર્ટ તમારી બધી ઇન્દ્રિયો તમે ભગવાનની સેવામાં લગાવો છો, અને ધેટ ઇઝ કોલ્ડ સાધના ભક્તિ. સો આ જે ભક્તિના અલગ અલગ જે 9 સ્ટેજીસ છે, અને 9ધા ભક્તિ, 9 ડિફરન્ટ, બરાબર? સ્મરણ, પેલું છે ને, શ્રવણમ કીર્તનમ સ્મરણમ વંદનમ દાસ્યમ અર્ચનમ સાખ્યમ, અને છેલ્લું આત્મનિવેદન. સો આ બધી વસ્તુ કરવી હોય તો તમારે સામે લાઇટના ફોર્મમાં તમે આ બધું નહીં કરી શકો. રેસિપ્રોકેટ લાઇટમાં તમે કેવી રીતે કરી શકો? લાઇટનું તમે પહેલા સ્મરણ બી ના થાય, તમે એનું એ સેવા ના કરી શકો. બરાબર? તમે એની ગ્લોરિફિકેશન, ઓકે, તો એના માટે આ બધી વસ્તુ ભક્તિ જો કરવી હોય તો તમારે આ કરી શકે. તો એ આ બંનેનું શ્લોકનું અને પછી આ એક્ઝિસ્ટિંગ 12મા ચેપ્ટરનું કનેક્શન છે. અહીંયા આજે આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ કયા? તો બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ એટલે ફક્ત લાઇટ, આપણે હમણાં ડિસ્કસ કરીને. પછી પરમાત્મા એટલે યોગી લોકો જે એકદમ વર્ષોની તપશ્ચર્યા કરે ને, આપણે અષ્ટાંગ યોગીઓ, એ ક્યાં સુધી જઈ શકે? પરમાત્મા સુધી એમનું રિયલાઇઝેશન થઈ શકે કે એટલે બ્રહ્મ અને પરમાત્મા. પરંતુ ભક્ત જે હોય, ભક્તિ એ ડિવોશન, એટલે ભગવાન સુધી, ભગવાનનું રિયલાઇઝેશન તો એ ફક્ત ભક્ત જ કરી શકે. તો આપણે આ ડિસ્કસ કર્યું. પછી જો અહીંયા આગળ બહુ સરસ મજાનું આગળ ડિસ્કશન છે. 2 જે જોડિયા બચ્ચાઓ એના મમ્મીના પેટમાં છે, તો ત્યાં એ લોકો ડિસ્કસ કરી રહ્યા છે. એમનું ડિસ્કશન અને આપણું ડિસ્કશન, જે આપણે નોર્મલી જે અહીંયા ભૌતિક જગતમાં જે લોકો અમુક વાર આર્ગ્યુમેન્ટ કરતા હોય છે ને ભગવાનના બારામાં, તો આ સમજવા જેવું છે. તો આ 2 છોકરાઓમાંથી એક જે છોકરું હોય ને, એ શું કહે છે? હું જન્મવાની રાહ જોઈ શકતો નથી અને મારી માતા, આપણી માતાને મળવું છે. એટલે એક જે રીતે જે ડિવોટી હોય, એ કહે કે ભાઈ મારે ભગવાનનું મળવું છે. ત્યારે બીજો જે નોન ડિવોટી હોય, તે શું કહે છે? ઓ, તમે તો અંધશ્રદ્ધાળુ છે, કોઈ જન્મ નથી અને આપણે અહીં કોઈ અંધકારમય દુનિયામાં રહીએ છીએ, અને પછી આપણે અહીંયા જ મરી જઈએ. અહીં બધું અહીં જ છે. એટલે એ કહે કે આ જ આપણી દુનિયા છે. બરાબર? ભગવાન જેવું કશું નથી. અહીંયા ગાડી આપણે અહીંયા જ જીવીશું ને અહીંયા જ મરી જઈશું એમ. જ્યારે ઓકે. અને પછી જો આગળ પછી બીજો અગેન પાછો પહેલો જે એ શું કહે? પણ ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે. એ સમજે છે કે આપણને આપણી મમ્મી છે, બરાબર, જે આપણને પ્રેમ કરે છે, અને આ બધાનો અંત હોઈ શકે નહીં. એવી રીતે. અને પછી એના જવાબમાં બીજો શું કે કોણ માંગે? હુ ઇઝ મધર? શું તમે આ માતાને જોઈ છે? તો આપણે અહીંયા ગાડી બી અમુક લોકો કહેતા હોય ને કે તમે ભગવાન કરો છો, રોજ સવાર પડીને તમે આ લોકો માળા કરવા માંડો, તમે મતલબ જે નોન ડિવોટીઝ આવી રીતે આર્ગ્યુમેન્ટ કરતા હોય છે આપણને
બરાબર, તમે ભગવાનને જોયા છે. તો એવી જ રીતે આ બીજું બાળક બી છે, એ પહેલા બાળકને જ કહે છે કે શું શું માતા માતા કરે તે જોઈ છે, અને શું કોઈએ તને જોઈ છે, કોઈ મારી કોઈ માતા નથી કે મને કોઈ તને પણ નથી, તું ક્યાં છે અને તે ક્યાં છે મને કહે, કે જો તું એ કે હોય તો તું ક્યાં છે મને કે. આપણે અમુક લોકો કહે ને કે તારા ભગવાન હોય તો મને બતાવે, તો એવું ચેલેન્જ કરતા હોય એવી રીતે. તો પેલું છોકરું પાછું એવું કહે છે કે આપણે તેનામાં અંદર છે, કે આપણે આપણી મમ્મીની અંદર છે, તે આપણી આસપાસ છે. તો સેમ આપણે બી જોયું ને, આપણે ભગવાન આપણી અંદર બી છે, અને આપણે વી આર ધ પાર્ટ ઓફ ભગવાન. જયારે ઇનિલેટ થઈ જાય, આપણું બધું પ્રલય થઈ જાય, તો આપણે પાછા ભગવાનમાં જતા રહીએ. તો સેમ વે આ પણ છોકરો એવું કહે છે. અગેન તો પહેલો બીજો છોકરો એવું કહે છે કે હું ક્યાંય તેને જોતો નથી. ભાઈ આવું કઈ હોય તો મને દેખાવતું છે ને, પણ હું તો એને ક્યાંય જોતો નથી. શું તમે તેથી તાર્કિક રીતે તેમને સાબિત કરી શકું કે તમે કે તે અસ્તિત્વમાં છે? એટલે આ બંનેની ડિસ્કશન છે કે ભાઈ તું મને તાર્કિક રીતે સાબિત કર કે ભાઈ તે અસ્તિત્વમાં છે. તું કેવી રીતે વિચારે છે કે આપણે જીવી રહ્યા છીએ? તને શું લાગે છે કે હમણાં કોણ આપણી સંભાળ લે છે અને આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે છે? ખરેખર ભક્ત હોય તો આ બધું વસ્તુ સમજી શકે છે કે આપણે જે પણ આપણે અત્યારે આજે ભૌતિક જગતમાં છે, આપણી સંભાળ કોણ લે છે, આપણી જરૂરિયાતો કોણ પાડે છે, અને એની પાછળ દેર ઇઝ અ લોર્ડ. એવું આ ભક્ત સમજે છે. જયારે બીજા નોન ડિવોટી અગેન જો એવું કહે છે કે નાળની એ તો એમ કે આપણે તો કુદરતી રીતે, એ તો નેચર, એમ એ લોકો ભગવાનમાં નહીં માને, પણ એ તો કુદરતી પ્રક્રિયા છે. આપણે જન્મ્યા, આપણે મોટા થયા અને આપણે મરી જઈશું. તો એની પાછળ કોઈ ભગવાન જેવું કશું નથી, એવું આ લોકો નોન ડિવોટી આર્ગ્યુમેન્ટ કરતા હોય છે. આપણને આપણો ખોરાક અને પાણી મળે છે, અને જે મારી સંભાળ અને હું મારી સંભાળ રાખું છું. કૃપા કરીને તારી આંખ બી ખોલ. એટલે કે આપણે આપણી જાતે જ બધું કરીએ છીએ, કોઈ આપણું ધ્યાન રાખતું નથી. તું બી એમ કે આવી રીતે તારી આંખ ખોલ એમ. તો આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે એટલે જે ડિવોટી એવું કહે છે ભાઈ આપણું આ લાઈફ છે, પછી નેક્સ્ટ લાઈફ પણ છે. તો એવી રીતે આ કહે છે કે આ જીવન એટલે કે અત્યારે હમણાં ગર્ભમાં છે, પરંતુ બહાર આવવાથી આપણને લાઈટ દેખાશે, અને આપણા પગથી ચાલી શકીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લઈશું. આપણે ખરેખર જાગૃત રહીશું અને ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત થશે. તો ડિવોટીને પ્યોર આટલો વિશ્વાસ હોય છે કે ડેફિનેટલી આપણે આપણું અંતિમ ધ્યેય આપણે પ્રાપ્ત કરી શકીશું. જ્યારે આ જે નોન ડિવોટી જે હોય એ કેટેગરીમાં, તે એવું કે આ તું બધું મૂર્ખાઈ ભરેલી વાત કરે છે. ચાલવું છે અને આપણે આ મોઢાથી જમવું છે, શ્વાસોચ્છ્વાસ પેલું શું છે, તમે અહીં કંઈક નવું શોધી રહ્યા છો. એટલે આ પેલાને કહે છે કે આ બધું નવી નવી શું વાત કરે છે, મને ખબર નથી કે તને શું કહેવું. એટલે ભાઈ પેલો છેલ્લે ડિવોટી કે ને હાથ ખંખેરી નાખે કે ભાઈ ઓકે ભાઈ તને શું કહેવું, મને કઈ ખબર નથી. તો કે ના ના ના, હવે મારી વાત સાંભળ. હવે પેલો પાછો એને એમ કે હવે તું મારી વાત સાંભળ. કારણ નોર્મલી ડિવોટીઝ આર્ગ્યુમેન્ટ પછી એવોઇડ કરતા હોય. જો સામેવાળો સમજવા જ તૈયાર ના હોય તો પછી હવે પેલો કે પોતાનું એ લેક્ચર આપે. એટલે આવી રીતે નોર્મલી ડિસ્કશન થતું હોય છે. આપણને બધાને એક્સપિરિયન્સ થયો જ હશે આપણા ફ્રેન્ડ સર્કલમાં, કે જ્યાં નોકરી કરતા હોય ત્યાં તરત આર્ગ્યુમેન્ટ કરતી વખતે. તો આ રીતે બે બાળકોની ડિસ્કશન ઇટ કેન બી કોરિલેટેડ નોર્મલ આપણા ભૌતિક જગતમાં. આ જ રીતે સોકોલ્ડ આધ્યાત્મિક સોકોલ્ડ જે ભણેલા ગણેલા લોકો હોય ને, એ લોકો આ રીતે આર્ગ્યુમેન્ટ કરતા હોય છે ડિવોટી સાથે. હવે ભગવાન શું કહે છે, જો ઇમ્પોર્ટન્ટ, મય્યાવેશ્ય મનોજે મામ નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ તેમે યુક્ત તમામ હતા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. સો અહીંયા ઘણી બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે ભગવાનને આપણે બે રીતે વર્શિપ કરી શકીએ. એક તો મય્યાવેશ્ય મનોજે મામ નિત્ય યુક્તા, એટલે ભગવાનની અંદર મન અને બુદ્ધિ, જે આપણી સૂક્ષ્મ શરીર જે છે ને, આપણે જોયું હતું ને આપણે બે શરીર હોય ને, એક તો સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર. તો સૂક્ષ્મ શરીરમાં મન, બુદ્ધિ અને અહંકાર આવે. તો મન અને બુદ્ધિ અહીંયા આગળ એવું કહે છે કે ભગવાનની અંદર ઇન્વેસ્ટ કરવાના. તો મય્યાવેશ્ય મનોજે મામ નિત્ય યુક્તા ઉપાસતે. તો અને જે રીતે જે ભક્ત આ રીતે મને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. જો અહીંયા આગળ સરસ મજાને અર્ચ વિગ્રહની સેવા કરે છે, તૈયાર કરે છે. સો ધેટ ઇઝ રેસિપ્રોકેશન. શેના માટે આનો પર્પઝ એ છે કે તમે એનામાં પછી મેડિટેટ કરી શકો, એમને પછી યાદ કરી શકો. સરસ મજાના તૈયાર કરાવેલા હોય ભગવાનને, અને પછી તમે આખો દિવસ
જ્યારે તમે બીજા તમારી ડે ટુ ડે એક્ટિવિટીમાં પણ હોય તો બી તમે ભગવાનમાં મન પરોવી શકો. ઓકે, તો અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન અને ટોપિક બી એ છે કે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે. તો કેન સમવન સે વોટ ઇઝ ધ ડિફરન્સ? મૂર્તિ પૂજા કોને કહીએ છે અને વિગ્રહ પૂજા કોને કહેવાય? હરે કૃષ્ણ, બોલો, કોણ બોલશે? પ્રભુ મૂર્તિ પૂજા એટલે જે આ મહાત્મા ગાંધી છે, પછી આંબેડકરજી છે, એ મૂર્તિ પૂજા કહેવાય, એમની પૂજા કરીએ. અને બીજું વિગ્રહ પૂજા એટલે આપણે ભગવાન કૃષ્ણની જે મંદિરમાં પૂજા થાય છે ને, એ વિગ્રહ પૂજા કહેવાય છે. હરે કૃષ્ણ. ઓકે, વેરી નાઇસ. તો બરાબર છે કે જે મૂર્તિ પૂજા એટલે શું કે જ્યાં જે બધા ચાર રસ્તા પર ને બધે પૂતળા લગાવેલા હોય ને, બરાબર, ધેટ ઇઝ કોલ્ડ મૂર્તિ પૂજા. જ્યારે વિગ્રહ પૂજા એટલે વિગ્રહને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. જે રીતે ટેમ્પલની અંદર આપણે જોઈએ કે ભાઈ એ મૂર્તિ પછી મૂર્તિ નથી રહેતી, એને વિગ્રહ કહેવાય. વિગ્રહ એટલે જેવી રીતે, અને વિગ્રહ એટલે આપણે જેવી રીતે આપણા ઘરની અંદર કોઈ નાનું બાળક હોય કે કોઈ ગેસ્ટ આવે અને એની સાથે જે રીતે આપણે વ્યવહાર કરીએ એવી રીતે વિગ્રહની સાથે આપણે કરીએ છીએ. કારણ કે ઇઝ વન ઓફ ધ ફેમિલી મેમ્બર. આપણે એને ટાઈમે આપણે એને બધી સેવા કરીએ છીએ, એમને ભોગ અર્પણ કરીએ, એમને નવડાવીએ, એમનું બધું તૈયાર કરે, કપડાં ચેન્જ કરે, રાતે પછી ઊંઘાડે, બરાબર. તો જેવી રીતે આપણે આપણી જે રિક્વાયરમેન્ટ છે, આપણે જે રીતે આપણા માટે કરીએ એવી જ આપણે એમની સેવા કરીએ છીએ. તો દેટ ઇઝ કોલ્ડ વિગ્રહ પૂજા. બરાબર, વેરી નાઇસ પ્રભુજી. અને બીજું વિગ્રહ પૂજા એટલે વિગ્રહને બીજું આપણે શિલા પ્રભાત પરપટની અંદર એ પણ કહે છે કે જેવી રીતે પોસ્ટ ઓફિસ, આપણે પોસ્ટ ઓફિસના પેલા લાલ ડબ્બા, જો કે હવે તો બધું ઇલેક્ટ્રોનિક જમાનો થઈ ગયો, પરંતુ આપણને હજી ખબર છે કે જે આપણે કોઈ પણ લેટર પોસ્ટ કરવો હોય તો આપણે લેટર ક્યાં પોસ્ટ કરતા હતા? જે ઓથોરાઇઝ પોસ્ટ ઓફિસના જે પેલી લાલ જે ડબ્બાઓ રહેતા હતા એની અંદર આપણે આપણો લેટર નાખતા હતા. અને એ લેટર જેના માટે આપણે લખ્યું હોય ત્યાં એ ડેસ્ટિનેશન પર પહોંચી જતા એની આપણને ગેરંટી હતી, અને પહોંચી બી જતો હતો. બરાબર, એવરીવન નોઝ. બરાબર ને? હરે કૃષ્ણ પ્રભુજી. પહોંચતો હતો ને લેટર પહેલાના જમાનામાં? પત્ર વ્યવહાર થતો તો આપણે લેટર લખતા હતા બધાને. એ બરાબર, જમાનો તો બદલાયો હવે. હા, તાર આવ્યો, ટેલિગ્રામ આવ્યો, ને પછી અત્યારે હવે તો ફોન આવ્યો, ઇલેક્ટ્રોનિક ટેલિફોન આવ્યો, પછી મોબાઈલ આવ્યો, ઈમેલ, હાલ વોટ્સઅપ વોટ્સઅપ ને છે. હવે તો. પણ મેઇન એની પાછળનો જે કોન્સેપ્ટ સમજવો હોય તો અર્ચ વિગ્રહ અને જે અર્ચ વિગ્રહની આરાધનાથી શું થાય, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. સો આપણે જેવી રીતે આપણું લેટર જે પોસ્ટ જે લાલ ડબ્બામાં આપણે નાખતા હતા, તો 5-7 દિવસ પછી આપણે જેને આપણે એડ્રેસ કરીને લેટર લખ્યો હોય તો ત્યાં પહોંચી જતો હતો. સેમ વે ની અંદર અર્ચ વિગ્રહ સાથે જેવું તમારું રેસિપ્રોકેશન હોય, બરાબર, જે તમારું આપણે એમની સેવા કરીએ કે એમને આપણે આરતી કરીએ કે આપણે એમની પ્રેયર્સ આપણે કરીએ. સો અર્ચ વિગ્રહ ઇઝ ભગવાનનું રિપ્રેઝન્ટેશન છે. ભગવાને અને ઇટ ઇઝ વેરી શ્યોર કે ભગવાન અને અર્ચ વિગ્રહ બે ડિફરન્ટ નથી. જેવી રીતે આપણે ભગવાનનું નામ લઈએ, બરાબર, એ આપણું જે એ નામ સ્વરૂપ બી ભગવાન છે. એવી રીતે અર્ચ વિગ્રહ એ ભલે પથ્થર હોય કે પંચધાતુના હોય કે લાકડાના હોય, વોટ એવર ઇટ મે બી, પણ વન્સ ઇટ ઇઝ પ્રાણ પ્રતિષ્ઠા, એકવાર એની પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી એ અર્ચ વિગ્રહ થઈ જાય છે. પછી એ ભગવાન ડાયરેક્ટ થઈ જાય છે. અને આવા એટલા બધા એક્ઝામ્પલ્સ છે કે અર્ચ વિગ્રહની સાથે જે ભક્તોનું જે રેસિપ્રોકેશન છે એ ઇટ્સ પ્રુવન. મતલબ એવું નથી કે એ ખાલી મૂર્તિ છે, એ રેસિપ્રોકેટ કરે છે. આપણને ખબર છે ને માધવેન્દ્ર પુરીની જે ખીર ચોરી રાખેલી ભગવાને, બરાબર, એમના માટે એક એક્ઝામ્પલ એ છે. પછી બીજું એક્ઝામ્પલ યાદ આવે જ પ્રભુ કોકને કે અર્ચ વિગ્રહે તમારી મતલબ એ કરી હોય, ભક્તોની રેસિપ્રોકેશન અર્ચ વિગ્રહે કર્યું એઝ અ ભગવાન. મતલબ હું તમને બીજું એક્ઝામ્પલ આપું છું, બરાબર, કે જે રીતે આપણે સાક્ષી ગોપાલનું ઉદાહરણ યાદ છે. સાક્ષી ગોપાલનું એક્ઝામ્પલ કે જગન્નાથપુરી આપણે ત્યાં આગળ સાક્ષી ગોપાલ છે. તો એક વૃદ્ધ બ્રાહ્મણ અને એક યંગ બ્રાહ્મણ આવી રીતે તીર્થયાત્રા કરતા હતા. તો યંગ બ્રાહ્મણે પેલા વૃદ્ધ બ્રાહ્મણની બહુ સારી રીતે ટ્રીટમેન્ટ કરી, બહુ સારી રીતે સેવા કરી. તો પછી યાત્રા પતી જવાની હતી ત્યારે પછી એમને પેલા કીધું કે હું મારી છોકરી જે છે એના મેરેજ તારા જોડે કરાવવા, બરાબર. તો ત્યારે કે પેલો યંગ બ્રાહ્મણ તો ના પાડે
કે નહીં ને તો હું તો ગરીબ બ્રાહ્મણ છું અને તમે તો આટલા એ માલદાર હતા એ બરાબર, પરંતુ વૃદ્ધ હતા એટલે એની બધી સેવા આ ડિવોટીએ એઝ અ ડિવોટી તરીકે કરી હતી. પરંતુ એની સેવાથી એ એકદમ પ્રસન્ન થયા અને એમને કમિટમેન્ટ આપ્યું કે હું મારી ઘરે ગયા પછી હું મારી છોકરીને તારા જોડે પછી લગ્ન કરાવીશ. એ રીતે એને તો કે નહીં ને ના પાડે તો બી જબરદસ્તી ના હું તાર કરાવીશ. તો કે આપણા બેનું જે ડિસ્કશન છે એનું સાક્ષી કોણ? તો કે ભગવાનના અર્ચ વિગ્રહ હતા ને એની સાક્ષીમાં આપણે આ લોકો ડિસ્કશન કરેલી હતી અને કમિટમેન્ટ આ રીતે આપેલું. તો પછી કે ઓકે વાંધો નહીં, તમે આટલું ઇન્સિસ્ટ કરો છો અને ભગવાનને સાક્ષીમાં રાખીને તમે તમારું વચન આપો છો કે ભાઈ મારી પુત્રીના હું લગ્ન કરાવીશ. તો જ્યારે પછી એ જાય છે ઘરે, બરાબર, વૃદ્ધ બ્રાહ્મણ, તો એ પછી ઘરે જઈને વાત કરે છે કે આવી રીતે હું યાત્રામાં ગયો હતો અને મને બહુ સરસ રીતે બહુ એક સરસ મજાનો યુવાન હતો ડિવોટી, એને મને બહુ ધ્યાન રાખેલું, તો મેં એને આ રીતે આપણી છોકરીના લગ્ન કરવાનું નક્કી કર્યું છે. તો પેલા બધા ઘરના બધા મેમ્બર અગેન્સ્ટ થઈ જાય એની પત્ની, પછી એ છોકરી પોતે બી અને એનો બીજો ભાઈ હોય તો કે તમે આવી રીતે કેવી રીતે કોઈને બી કે આપણી છોકરીને કે તમે જોયા વગર, અમે એને જોઈ નથી, તમે કમિટમેન્ટ કેવી રીતે આપી દીધું? તો એ લોકો પછી એને બ્લેકમેલ કરે કે તમે આવું કરશો તો અમે કાં તો અમે સુસાઇડ કરી લઈશું કે અમે ઘરમાં નહીં રહીશું આ રીતે. તો પેલો બિચારો એકદમ ટેન્શનમાં. અને પછી થોડા દિવસ પછી જયારે પેલો યંગ બ્રાહ્મણ જયારે એ જે કમિટમેન્ટ પ્રમાણે જાય છે એમના ઘરે અને કે પૂછે છે કે ભાઈ ચાલો તમે કીધું ને લગ્ન કરાવવાનું, તો પેલા બ્રાહ્મણ પછી બિચારાની હાલત ખરાબ હોય કારણ કે પેલા આ લોકોએ બ્લેકમેલિંગ કરી હોય, ઇમોશનલ બ્લેકમેલિંગ, કે આ રીતે અમે લગ્ન નહીં કરીએ, આવી રીતે ગરીબ બ્રાહ્મણ સાથે થોડા અમે લગ્ન કરવાના, એના ઘરવાળા ના પાડતા હતા. તો એ પછી ના પાડે કે એ કશું બોલતો નથી પણ કે ના હોય, ઇટ ઇઝ નોટ પોસિબલ, કે ભાઈ નહીં કરી શકીએ. તો પેલા એ પછી યાદ અપાયું કે તમે ભગવાનની હાજરીમાં આ રીતે એ કર્યું છે અને ડિસ્કશન એ રીતે થાય કે પછી ઓકે તો કોની સાક્ષીમાં? તો કે ભગવાનની પેલા અર્ચ વિગ્રહ આપણે ત્યાં જે મંદિરમાં હતા ત્યાં વૃંદાવનમાં. તો પછી કે અરે એ તો કે અર્ચ વિગ્રહની હાજરીમાં તમે કમિટમેન્ટ કરે તો થોડું ગણાય કે તો પણ પેલા જે ડિવોટીને એકદમ પાકો વિશ્વાસ હતો કે નહીં. તો પેલા લોકોએ કીધું ઓકે તો એ તમે ભગવાનને તમે બોલાવી લાવો અહીંયા ગાડી અને બધું સાક્ષી આપતા હોય કે ભાઈ હા તમે આ રીતે તમે કમિટમેન્ટ લીધું છે, તો પછી આપણે વિચારીશું. તો એ પછી જે યંગ ડિવોટી હતો એ અગેન પાછો વૃંદાવન આવે છે અને વૃંદાવનમાં જે જ્યાં લોકોનું ડિસ્કશન થયું હોય ત્યાં આગળ આવીને કહે છે કે ભગવાન આ રીતે આવું છે અને આ રીતે હવે બ્રાહ્મણે એમનું વચન પાલન નથી થયું, એ પણ પ્રોબ્લેમમાં છે અને આ રીતે તો ભગવાન કે હું આવું, ઓકે હું તારી સાથે આવું સાક્ષી આપવા માટે, પણ પછી એક જ વસ્તુ કે તારે પાછળ ફરી જોવાનું નહીં. તો ભગવાન કે સારું. એટલે પછી એ ડિવોટી ચાલતો ચાલતો જાય છે એની પાછળ જે અર્ચ વિગ્રહ અને એમણે કીધું કે જ્યાં સુધી મારી અવાજ આવે, ઝાંઝરની અવાજ આવે ત્યાં સુધી તારે સમજવાનું કે ભગવાન આવે છે, પાછળ જોવાનું નહીં. અને આ રીતે ડિસ્કશન કરીને પછી એ લોકો જાય છે અને છેલ્લે એ ગામની જસ્ટ બાઉન્ડ્રી સુધી આવી જાય છે અને પછી કે અવાજ આવતો બંધ થઈ જાય, ઉભા રહી જાય. એટલે પછી પેલા કે એ જોઈ છે તો પછી ભગવાન ત્યાં જ ઉભા રહી જાય છે. ધેટ લોકેશન ઇઝ સાક્ષી ગોપાલ, એ જગન્નાથપુરી પાસે જ છે, ત્યાં એ સાક્ષી ગોપાલ હજી પણ છે ટેમ્પલ. અને પછી આ લોકો એ જે યંગ બ્રાહ્મણ એના ઘરે જઈને ગયા છે કે જો ભાઈ હું આ રીતે ભગવાનને બોલાવી લાવ્યો છું, અહીંયા ગાડી ઉભા છે ભગવાન. અને પછી આ બધા આવીને એ લોકો સરપ્રાઈઝ થાય છે કે ખરેખર આ તો વૃંદાવનથી જે ભગવાન જે સાક્ષી ગોપાલ જે હતા એ સાક્ષી માટે અહીંયા સુધી આવ્યા ચાલીને. તો આ એક અનધર એક્ઝામ્પલ છે કે અર્ચ વિગ્રહ પેલું છે ભગવાને બી ભગવદ્ ગીતામાં બી કીધું કે જે તમારી કેટલી વિશ્વાસ અને તમારું કેટલું રેસિપ્રોકેશન, તમારો કેટલો ફૂલ ફેથ, તો ભગવાન પણ રેસિપ્રોકેટ કરે છે. તો આ બીજું ઉદાહરણ, બરાબર. તો એવા ભાગવતમની અંદર અને આપણે શાસ્ત્રોની અંદર છે કે અર્ચ, અને એમ આમાં ભગવાન પોતે જ કીધું છે ને કે અર્ચ વિગ્રહ આઈ એમ પેલું જે ભગવાન પોતે જ છે, ઇટ ઇઝ નોટ ડિફરન્ટ ફ્રોમ ઓરિજિનલ. क्लेशो अधिक तरस्ते साम अव्यक्ता सक्त चेतसाम अव्यक्ता ही गति दुखम देह वद्भिरवाप्यते. तो जे मनुष्योना मन परमेश्वरने अव्यक्त निर्विशेष पासा प्रत्ये आसक्त હોય અને તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે અને દેહધારી માટે તે ગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. સો આ અહીંયા ભગવાન પોતે એવું કહે છે કે જે મનુષ્યના મન, એટલે મતલબ જે લાઇટની અંદર મેડિટેશન કરવું એ વેરી ડિફિકલ્ટ, બહુ અઘરું છે, બરાબર, અને શક્ય નથી, બહુ દુષ્કર છે મતલબ. ઓકે, સો વી શુડ નોટ ડુ ધેટ. અને એની અગેન્સ્ટની અંદર બીજું કે ભાઈ પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે તો
કરે તેને માટે હે પાર્થ હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. તો આ જો અહીંયા જે આપણી હાલત આ રીતે ભવસાગરની અંદર પડેલા માણસ જેવી છે. તો ભવસાગરમાંથી જો નીકળવું હોય તો ભગવાને કીધું છે કે ફક્ત મારી કઈ રીતે મારી ભક્તિ કરતા રહી અને મારી સેવામાં લાગેલા રહી. એટલે આપણી સેવામાં લાગેલા રહી એટલે આપણે એક તો જે પેલી આપણે ભક્તિ કીધેલી કે જે ઇન્ટરનલ શરીર, જે મન, બુદ્ધિ અને અહંકાર, આપણે મન અને બુદ્ધિ ભગવાનને અને આપણો જે ફોલ્સ ઈગો એની જગ્યાએ આપણે આપણો જે ફોલ્સ ઈગો એટલે શું કે હું ઇન્ડિયન છું, કે હું આ છું, તે છું, હું અમેરિકન છું, પરંતુ હું કોણ છું? ભગવાનનો દાસ છું. ધેટ ઇઝ રિયલ ઈગો. સો આ 3 થી આપણે ભગવાનની રિયલ ભક્તિ કરી શકીએ. એ ઇન્ટરનલ ઓર્ગન, ઇન્ટરનલ આપણે જે કહીએ ને એને શું કહેવાય? આપણે આંતરિક અવયવોથી આવે. જ્યારે આપણી એક્સટર્નલ સેન્સીસ એટલે આપણે જે પાંચ ઇન્દ્રિયો જે છે, જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો, એનાથી બી ભક્તિ કરી શકીએ. એને શું કે બરાબર? તો એનાથી બી આપણે જે નવદા ભક્તિ જે કહી છે ને એ આપણે એનાથી કરી શકીએ. સો આ રીતે આપણે સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીરથી આપણે ભગવાનની સેવા કરતા રહીએ તો ભગવાને આ કમિટમેન્ટ આપ્યું છે કે હું તને આ ભવસાગરમાંથી લઈ જઈશ. અને શ્રીલા પ્રભુપાદ જે ભગવાનના પ્યોર ભક્ત છે એમણે બી કીધું છે કે જો તમે 16 માળા કરશો, 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલનું પાલન કરશો તો તમને આ જ જન્મની અંદર હું બેક ટુ ગોડ હેડ પાછા ભગવાનના ધામમાં લઈ જઈશ. સો અને આપણને ખબર છે કે ભગવાને કમિટમેન્ટ શું આપેલું અર્જુનને કે નમે ભક્ત પ્રણસેતી, તું ડિક્લેર કરી દે કે મારો ભક્ત ક્યારેય પેરિસ એટલે કે નાશ થતો નથી. સો ભગવાનના જે ભક્તો હોય ને એમનું જે સ્ટેટમેન્ટ હોય એ ભગવાન પૂરું કરે જ ઓલવેઝ. જેવી રીતે અર્જુનને કીધું હતું એવી રીતે શ્રીલા પ્રભુપાદે કીધું. We have to be full faith in that. બરાબર? તો આ સેમ પિક્ચર છે. આ રીતે ભગવાન ગરુડ પર આવીને પોતાના હાથથી આપણને ભવસાગરમાંથી તારી લે છે. સો ભક્તિની સીડી એટલે શું? કયા કયા સ્ટેજ છે? એટલે આપણે આજે ભક્તિની સ્ટેજ એટલે લેડર છે. બરાબર? અનન્ય ભક્તિ, બરાબર, એ ટોપ મોસ્ટ. પછી એની નીચેની હોય સાધના ભક્તિ. સાધના ભક્તિ એટલે આપણી બધી ઇન્દ્રિયોને આપણે પ્યોરિફાય કરીએ ભગવાનની સેવામાં એંગેજ કરીને. ધેટ ઇઝ કોલ્ડ સાધના ભક્તિ. બરાબર? પછી નિષ્કામ, એ બી જો નહીં કરી શકતા તો નિષ્કામ કર્મયોગ. ઓકે, તો નિષ્કામ કર્મ એટલે આપણે જે કર્મો જે હોય એની જે ફળ હોય એ આપણે કોઈ રાખવાનું નહીં. સકામ કર્મયોગ, ધ્યાન યોગ, જ્ઞાન યોગ. સો આ બધા અલગ અલગ સીડી છે અને સ્ટેજીસ છે. બરાબર? મય્યેવ મન આધસ્વ મયી બુદ્ધિ નિવસ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય. એટલે કે મને મારી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું મારામાં સદા નિવાસ કરે છે, એમાં તું બિલકુલ સંદેહ નહીં રાખી. અથ ચિત્તમ સમાધાતું ન શક્નોસી મયી સ્થિરમ. હવે આગળ ભગવાન એટલે એ કહેતા જાય છે કે જો તું આ નહીં કરી શકે તો મારામાં તું મન અને બુદ્ધિ નહીં પરોવી શકે તો શું કરી શકે? તો સાધના ભક્તિ કરે. તો હે ધનંજય, જો તું મારામાં ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. ઓકે, જે આપણા 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ અને મિનિમમ 16 માળા એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. એટલે ધીરે ધીરે જેમ જેમ આપણું ચેન્ટિંગ વધશે, જેમ જેમ આપણું ડેડિકેશન વધશે, આપણી ઇન્દ્રિયો ધીરે ધીરે પ્યોર થશે. જે ભગવાનની ભક્તિ કરતા અલગ અલગ આ જે ડિવોટીઝ બધા કરે છે ને, બરાબર? તો એમ કરતા કરતા આપણે શ્રવણ કીર્તન સ્મરણ કરતા કરતા આપણને ભગવાન મળશે. તો આ બીજો એક રસ્તો છે, અભ્યાસ યોગ મતલબ. ઓકે, ધેટ ઇઝ કોલ્ડ સાધના ભક્તિ. પછી મત કર્મ, અને આગળ એ છે કે અભ્યાસ યોપે અસમર્થોસી મત કર્મો પરમ. 10મા શ્લોકની અંદર એ કહે છે જો તું આ બી નહીં કરી શકે, કે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન નહીં કરી શકે, એટલે ભાઈ મારાથી તો 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ નહીં પડાય, કે મારાથી તો આટલું ના થાય, તો તું શું કરી શકે? એનાથી લોઅર લેવલ થોડું, તો તું મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. જેવું કે અહીંયા ટેમ્પલનું કન્સ્ટ્રક્શન થાય છે તો આપણી એફિશિયન્સી શું હોય? કોઈ એ હોય, બરાબર, કડિયાનું કામ જાણતા હોય, કોઈ ઇલેક્ટ્રિશિયનનું કામ જાણતા હોય, તો આપણે એની અંદર આપણે આપણું એફિશિયન્સી, આપણી જે કર્મ કુશળતા હોય તો આપણે એની અંદર આપણે કરવાનું વિધાઉટ એની ઇન્ટરેસ્ટ. તો આવું કરવાથી પણ, મારે માટે કર્મ કરવાથી પણ તું ધીરે ધીરે પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરશે. સો આ મતલબ પેલાથી થોડી નીચેનું લેવલ, પણ એનાથી બી તમે ભગવાનને અચીવ કરી શકશો. જો આ બી નહીં કરી શકે
પરંતુ જો તું મારી આ ભાવનામાં રહીને કર્મ કરવામાં પણ અસમર્થ હોય, જો એ પણ અમુક લોકો નહીં કરી શકતા હોય, તો પછી શું કરવાનું? તો ગિવિંગ અપ રિઝલ્ટ ઓફ વર્ક ફોર સમ ગુડ રીઝન, તો પછી એવું કંઈ કામ કર કે કંઈક સારા કામ માટે તારા જે કર્મના ફળનો ત્યાગ કર. બરાબર? તો આવું કરશે તો બી ધીરે ધીરે પછી શું થશે કે અને આ જે મેસેજ હતો એ આપણને 1 થી 6 ચેપ્ટરની અંદર ભગવાને આપ્યો. બરાબર? કે અલગ અલગ આપણે કર્મ કેવા કરવાના, બરાબર, સત્કર્મો કરવા અથવા તો કોઈ સારા કોઝ માટે કે જે કોઈ ભગવાનનું કામ કરતા હોય અથવા તો કોઈ ટેમ્પલ કન્સ્ટ્રક્શન કરતા હોય તો આપણે એને મદદ કરવી જોઈએ. તો અહીંયા આગળ એ પણ એક સ્ટેજ કીધું છે, ફર્સ્ટ સ્ટેજ, સેકન્ડ સ્ટેજ અને ત્રીજું સ્ટેજ. તો તમારે સર્વ કર્મનો ફળનો ત્યાગ કરીને તમે એને આત્મસ્થિત કરવા પ્રયત્ન કરો. તો આ રીતે 4 તબક્કામાં આપણે કૃષ્ણ માટે આપણે આપણા કર્મના તમામ ફળને ત્યાગ આપણે કરીશું. ચોથા તબક્કામાં આવ્યા. બરાબર? તો ચોથો તબક્કો ઇઝ ધ લાસ્ટ તબક્કો. બરાબર? એનાથી ઉપરનો અને ટોપમોસ્ટ ઇઝ આપણે મન, બુદ્ધિ, અહંકાર જે આપણે ભગવાનને આપીએ. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે ભગવાનને ભજી શકો અને ભક્ત થઈ શકો. તો શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત જ્ઞાનાત ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગાત શાંતિ અનંતરમ. તો અહીંયા લેવલ્સ એ રીતે છે કે સૌથી ટોપમોસ્ટ શું? ત્યાગ. બધું કર્મ ત્યાગ કરો. એનાથી જે થોડું લોઅર છે ધ્યાન, અને એનાથી લોઅર છે જ્ઞાન, અને પહેલું છે અભ્યાસ. તો જો તું આ પ્રક્રિયા ન અપનાવી શકે તો જ્ઞાન ઉપાર્જન, એટલે જો એ બી નહીં કરી શકે, પેલું આગળના શ્લોકોમાં કીધું તો જ્ઞાન ઉપાર્જન એટલે કે નોલેજ એક્વાયર કર, ભગવાન વિશેનું જ્ઞાન તું પ્રાપ્ત કરે. અને જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. એટલે આગળ હાયરાર્કી એ રીતે આપ્યું છે કે જ્ઞાન આપણે એચીવ કરીશું, પરંતુ જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. કારણ ધ્યાન કરી અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનની શાંતિ પામી શકે છે. સો આ સ્ટેજીસ છે બધા ડિફરન્ટ. ઓકે, તો ભગવાનને આપણે તમે કેવી રીતે ભક્તિની અંદર તમે પ્રોગ્રેસ કરી શકો. તો અહીંયા આગળ સનાતન ગોસ્વામીનું એક્ઝામ્પલ આપ્યું છે. સનાતન ગોસ્વામી કોણ છે આપને ખબર છે ને? હરે કૃષ્ણ. કોણ કે? ગોસ્વામીમાં એક ગોસ્વામી છે. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, બધા વન ઓફ ધ 6 ગોસ્વામીસ છે. બરાબર? લીડિંગ ગોસ્વામીસ, જે એમણે જ્યારે પેલા એમના નવાબ શાહ હુસેનના ચીફ પ્રાઇમ મિનિસ્ટર અને ફિનાન્સ મિનિસ્ટર હતા. બહુ મોટી પોઝિશન પર હતા અને જન્મથી બ્રાહ્મણ હતા, પરંતુ એ લોકો મુસ્લિમને ત્યાં કામ કરતા હતા, એટલે એમને આ લોકો મુસ્લિમ તરીકે એમના નામ પણ બદલી નાખેલા. પરંતુ જ્યારે ચૈતન્ય મહાપ્રભુ એમને જ્યારે ખબર પડી કે ચૈતન્ય મહાપ્રભુ આવવાના છે ત્યાં આગળ, તો પછી એમણે બધું એ છોડીને પહેલા રૂપ ગોસ્વામી અને પછી સનાતન ગોસ્વામી પણ બધું છોડીને સરેન્ડર થઈ ગયા હતા. અને પછી એઝ પર ધ ઇન્સ્ટ્રક્શન ઓફ ચૈતન્ય મહાપ્રભુ એમણે કીધું કે ભાઈ તમે વૃંદાવન જાઓ અને વૃંદાવનના જે મારા પાસ ટાઈમ્સ છે એને તમે રિવીલ કરો અને શાસ્ત્રો. તો આ ઇન્સ્ટ્રક્શન ચૈતન્ય મહાપ્રભુએ એમને આપેલી. અને પછી સનાતન ગોસ્વામી એટલે એમની ઉંમરમાં એ રૂપ ગોસ્વામીના મોટા ભાઈ હતા, પરંતુ સ્પિરિચ્યુઅલની અંદર આપણે એમ તો એ રૂપ ગોસ્વામીના ગુરુ જ હતા, પરંતુ વી આર કોલ્ડ રૂપાનુગાસ, એટલે આપણને વધારે કન્ટ્રીબ્યુશન જે મેઇન છે રૂપ ગોસ્વામી છે. બરાબર? અને એના નામ ઉપરથી આપણે રૂપાનુગાસ કહેવાય છે. તો આ સનાતન ગોસ્વામી એટલે અહીંયા એ એક્ઝામ્પલ કે જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, પરંતુ જીવન માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વામી માનતો નથી અને મિથ્યા અહંકારથી સુખ દુઃખમાં સમાન રહે છે, સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે, આવો ભક્ત મને પ્રિય છે. એટલે હવે અહીંયા આગળ ભગવાને ભક્તની ક્વોલિટીઝ કઈ ક્વોલિટીઝ હોય, આ બેઝિકલી એટલે કીધું કે આ જે ગોસ્વામીઝ હતા એ ગોસ્વામીની અંદર આ બધી ક્વોલિટીઝ હતી, એટલા માટે એમનો ફોટો બી છે. અને કોઈ પણ ડિવોટીઝ જે હોય, જે ભગવાનના આ જે ટોટલ 31 ક્વોલિટીઝ છે, બરાબર, આગળ આ જે ટોટલ, તો એની અંદર ભગવાને કીધું છે કે આ ક્વોલિટી હોય તો એવા ભક્ત મને બહુ પ્રિય છે. તો આગળ હજુ આવશે ડિસ્ક્રિપ્શન બીજી કઈ ક્વોલિટી, પરંતુ અદ્વેષ્ટા સર્વભૂતાનામ, કે બેઝિકલી પહેલા શરૂઆત અહીંથી થાય છે કે મનુષ્યએ કોઈનો દ્વેષ કરવો નહીં. શું કામ? કારણ કે દરેકના હૃદયની અંદર ભગવાન રહેલા છે. તો એ નાતે બી આપણે
એનો દ્વેષ કરવો નહીં. આપણે એનો દ્વેષ કરીશું તો અલ્ટિમેટલી આપણે ભગવાનનો દ્વેષ કરીશું, બરાબર? સો વી શુડ નોટ ડુ એની. પછી જીવ માત્રના દયાળુ મિત્ર હોય. દયાળુ એટલે એક તો જીવ હિંસા અને એના સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસમાં આપણે દખલ નહીં દેવી જોઈએ, બરાબર? એને હોલ્ડ નહીં કરવાનો. એટલે એક તો એને જીવ હિંસા નહીં કરવાની, બરાબર? જે આપણે એટલા માટે વન ઓફ ધ પ્રિન્સિપલ ઇઝ નો મિટ ઇટિંગ. અને બીજું, એના આધ્યાત્મિક વિકાસની અંદર આપણે મદદ કરવી જોઈએ. એને આપણે જો મદદ નહીં કરીએ તો આપણે એને એ તો નહીં જ કરવું જોઈએ. સ્ટોપ કરીએ તો પણ એ હત્યા જ કહેવાય, સ્પિરિચ્યુઅલ સુસાઇડ કહેવાય. તો આપણે બધા જીવનો આપણો પ્રયત્ન એવો હોય છે કે દરેક જીવને આપણે કૃષ્ણ કોન્શિયસનેસ આપી શકીએ. પછી જે પોતાને સ્વામી માનતો નથી, કારણ કે આપણે કોણ છે? દાસ છે. તો ધીઝ આર ધ આ ભક્તનું આ મેન્ટલ સ્ટેટસ હોય છે કે એ પોતાને દાસ જ સમજે છે, દાસાનો દાસ, બરાબર? તથા મિથ્યા અહંકારથી રહિત છે. મિથ્યા અહંકાર શું? આપણે બોડીલી કોન્શિયસનેસ થી જે અહંકાર આવે, બરાબર? કે આઈ એમ રીચ, આઈ એમ ઇન્ડિયન, આઈ એમ ધીસ, આઈ એમ સો, આઈ એમ ધેટ. સો એ અહંકારથી રહિત હોય છે. અને જે સુખ દુઃખમાં સમાન રહે છે. માત્રા સ્પર્શાસ્તુ કોણ તે, બરાબર? આપણે બીજા અધ્યાયમાં કીધું હતું ને કે સુખ અને દુઃખ એ શું? એ દિવસ અને રાત જેવા છે. આજે છે ને કાલે રિલેટિવિટી છે, સતત નથિંગ ઇઝ પરમેનન્ટ. સો ભક્તને આ બધી વસ્તુ એકદમ 100% એમાં, સો ઇટ ઇઝ ઓલવેઝ સદા સંતુષ્ટ રહે છે. અને આત્મસંયમી તો ડેફિનેટલી હોય જ, બરાબર? કારણ બધી ઇન્દ્રિયોને વિષયોથી દૂર રાખીને એમને હાયર ટેસ્ટ આપ્યો છે. તો ઓલરેડી આત્મસંયમી છે. તથા દ્રઢ નિશ્ચય, ડિટરમિન્ડ છે, બરાબર? શેમાં? તો કે ભગવાનને મન અને બુદ્ધિ ભગવાનમાં આપેલા છે. તો આ બધી વસ્તુ, આવી ક્વોલિટીઝ હોય તો એ એવા ભક્ત ભગવાનને પ્રિય હોય છે. અહીંયા આગળ ચિત્રકેતુ મહારાજ ની સ્ટોરી કીધી છે. ખબર છે ચિત્રકેતુ મહારાજ વિશે? 2 શબ્દમાં કોઈ કહી શકે? હરે કૃષ્ણ. કેમ હી વોઝ અ પ્યોર ડિવોટી, વન ઓફ ધ ગ્રેટ ડિવોટી? બોલો, કોણ બોલશે? હરે કૃષ્ણ. શોભના માતાજી, વેલુબા વાઘેલા માતાજી, વંદના માતાજી, બોલો કોને ચિત્રકેતુ મહારાજ વિશે? ચિત્રકેતુ મહારાજ આવી રીતે એકવાર છે ને એમને ચિત્રકેતુ મહારાજ આ રીતે વિમાનમાં જતા. એમનું તો બહુ મોટું આ રીતે ફ્લાય કરી શકતા હતા, જેવી રીતે કરદમ મુનિ પાસે હતું વિમાન, એવી રીતે. તો એકવાર શિવ અને પાર્વતી આ રીતે બેસીને ભાગવતમની વાત એ કરતા હતા. સો આ દ્રશ્યને જોઈને ચિત્રકેતુએ એને હસવું આવ્યું. એને કોમેન્ટ કરી કે આ રીતે કે થોડું ભાગવતમ એ કરે, આ રીતે પત્નીને આ રીતે ખોળામાં બેસાડીને. સો શિવજીને તો કશું નહીં થયું, અને બીજા કોઈને, પાર્વતી માને એવું લાગ્યું કે આ ઇન્સલ્ટ લાગ્યું. એટલે પછી એને કીધું ભાઈ તને કોણે પરમિશન આપી, ઓથોરિટી આપી કે આ રીતે કમેન્ટ કરે? એટલે માતાએ એમને શ્રાપ આપ્યો કે યુ વિલ બી અ ડીમન. તો પછી તરત જ એ આવ્યો ને એને કીધું કે ઓકે વાંધો નહીં. એને તરત એક્સેપ્ટ કર્યો. અને શું શ્રાપ? એને પછી એ કોણ બનેલા? કયો ડીમન હતો? વૃત્રાસુર, બરાબર? વૃત્રાસુર. માતાજી તમે આવી ગયા, વૃત્રાસુર, બરાબર? સો હા ડિવોટી. પ્રભુજી, મારે હિન્દી ભક્તિ શાસ્ત્રીનો ક્લાસ હતો, હમણાં પૂરો થયો. સો એટલે મતલબ જે પ્યોર ડિવોટી હોય એ ભગવાનને દરેક વસ્તુ, જે શ્રાપ હોય કે ગમે તે હોય, એ એક્સેપ્ટ કરે. એની સામે કાઉન્ટર આર્ગ્યુમેન્ટ પણ નહીં કરે. આનું બીજું ઉદાહરણ પરીક્ષિત મહારાજ પણ આ રીતે શ્રાપને રિવર્ટ કરી શકતા હતા, પણ એ નતો કર્યો, બરાબર? કે આપણા પોતાના એના માટે ભગવાન પાસે ફેવર, એ અનડ્યુ ફેવર નહીં માંગે ક્યારેય, બરાબર? તો આ ચિત્રકેતુ મહારાજ વિશે. અને પછી આપણને ખબર છે વૃત્રાસુર તો હી વોઝ એનું અને ઇન્દ્રનું ફાઇટ થઈ, અને એ સ્ટોરી આપણે જતા નથી. પણ ચિત્રકેતુ બેઝિકલી યસ્માન નો દ્વિજતે લોકો લોકાન નો દ્વિજતે ચયઃ હર્ષામર્ષ ભયોર્દ્વેગે મુક્તો યહ સત્યમે પ્રિય. કન્ટિન્યુએશનમાં કે ભક્તોની આગળ બીજી બધી ક્વોલિટીઝ કહીએ તો કે જે કોઈને કષ્ટ આપતો નથી. ભક્ત કોઈને ક્યારેય કષ્ટ નહીં આપે, ચોખ્ખી વસ્તુ છે. અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ બી થતો નથી. એ ગમે તે પરિસ્થિતિ હોય, એ એમની માને કે આને મને તકલીફ આવી, કે આને મને દુઃખી કર્યો, કે આને મારા હાથે આવું બિહેવ કર્યું. અને જે સુખ તથા દુઃખમાં, એના માટે સુખ દુઃખ ભય અને ચિંતામાં સ્તંભા હોય છે. કે ડિવોટીઝ કોને કહેવાય? ડિવોટી એટલે આ ક્વોલિટીઝ હોય. અને એમણે સામેથી જ પેલું કે તૃણાદપી સુનિચેના તરોરપી સહિષ્ણુના અમાનીના માનવીના કીર્તનીય સદાહરી. અને બીજું એ એમ જ માને છે કે મને જે પણ તકલીફ થતી હોય, મારા નો વન એલ્સ ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધેટ. મને જે પણ
મળે છે કે જે પણ તકલીફ મળે છે બીકોઝ ઓફ માય ઓન કર્મા. સો એ ક્યારેય કમ્પ્લેનિંગ નેચર કે બ્લેમ કરતો નથી કોઈને બી. સો આવો ભક્ત ભગવાન કે મને પ્રિય છે. તો અહીં વ્યક્તિત્વ કોણ છે? આ વ્યક્તિત્વ તો બધાને જ ખબર છે. હરે કૃષ્ણ. મારે કોઈ નવા ડીઓટી પાસે સાંભળવું છે. આમના વિશે થોડું બધાને જ ખબર હોય, થોડું તો કેવું જ જોઈએ ને. હરે કૃષ્ણ. કે જે ક્યારેય બોલ્યા ના હોય. અદિતિ માતાજી આવી ગયા છે તમે? આ કોણ છે ચિત્રમાં? મિત્તલ માતાજી, શિલ્પા માતાજી, વંદના માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી. આ તો બધાને જ ખબર હોવી જોઈએ. સુદામા અને કૃષ્ણ ભગવાન છે. યસ, વેરી નાઇસ. કૃષ્ણ અને સુદામાનું જે રેસિપ્રોકેશન, એ બંને જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં બંને સાથે હતા, બચપનના મિત્રો. આપણને ખબર છે બચપનના મિત્રો બહુ બધા હોય છે, પરંતુ જ્યારે મોટા થાય અને જ્યારે એમની સ્ટેટસ બદલાઈ જાય ત્યારે એ લોકો ભૂલી જતા હોય છે. જે રીતે આપણે દ્રુપદ અને બીજા દ્રોણાચાર્ય, એમની સ્ટોરી બધાને ખબર છે, બરાબર. એ લોકો પણ આવી રીતે ગુરુકુળમાં સાથે રહેતા, બરાબર. પરંતુ જ્યારે મોટા થયા અને જ્યારે મોટા રાજા થઈ ગયા ત્યારે દ્રોણ ને ઓળખવાનું બી ભૂલી ગયા કે આપણે જે કમિટમેન્ટ કરેલું એ તો નાના હતા ત્યારે, અત્યારે આવી રીતે થોડું તને કે રાજ્ય આપી દેવાય. સો જ્યારે એક એક્ઝામ્પલ એ હતું, જ્યારે અહીંયા આગળ જો કૃષ્ણ અને સુદામા, કૃષ્ણ દ્વારકાધીશ હતા, બરાબર. અને સુદામા એક ગરીબ એટલે આપણે એવું નહીં કહેવું છે, પણ બ્રાહ્મણ તરીકે એમની રિક્વાયરમેન્ટ બી મતલબ ફૂલફિલ થતી નથી. એટલે એમની પત્નીએ એમને જબરદસ્તી કીધું કે જાઓ તમે ભગવાન પાસે જાઓ તો ખરા, કઈ થોડી મદદ કરે. તો મદદ કરવા તો નહીં, પણ એમને એ પોઈન્ટ સારો લાગ્યો કે ચાલ મને એટલીસ્ટ મારા મિત્રને મળવાનું, મારે દર્શન થશે, કેટલા વર્ષોથી મળ્યો નથી. સો એ ખાલી મળવાની ઈચ્છાથી એ ચાલીને દ્વારકા સુધી આવેલા હતા, બરાબર. તો અને પછી ત્યાં શું થયું હતું બધાને ખબર જ છે. પણ એને છતાં બી ભગવાન પાસે કશું માંગ્યું નથી, પરંતુ ભગવાન તો આ બધા અંતરાત્મા, એટલે કહેવાની જરૂર નહીં. ભગવાન કોને કહેવાય કે બધું જ જાણે, પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચર બધું. સો એટલું બધું આપી દીધું એમને ભગવાને, ભગવાન માંગીએ. સો એ સ્ટોરીમાં આપણે જતા નથી, એની એવરીવન નોઝ. સો મેઇન વસ્તુ એટલે સુદામા અને કૃષ્ણ, એમને જે રીતે આવેલા, બરાબર. એમનો જે પગ ધોઈને બધી રાણીઓ જે એમને હવા નાખતા હતા, અને મતલબ એવરીવન એ કે ભાઈ આ કોણ છે અને આટલું બધું રેસિપ્રોકેશન. સો વી શુડ નો, બરાબર, કે ખરેખર મિત્રતા કોને કહેવાય. અને મિત્રતામાં આપણી જે રિચનેસ કે સ્ટેટસ ક્યારેય આવતું નથી. અને પર્ટિક્યુલરલી ભગવાન અને ભક્ત વચ્ચે તો બિલકુલ આવે જ નહીં, બરાબર. તો આપણે આ એક્ઝામ્પલથી બહુ બધી વસ્તુઓ શીખવી જોઈએ લાઈફની અંદર. ઓકે, કે આપણે ગમે તે કોઈ પણ પોઝિશનમાં પહોંચી ગયા પછી આપણે આપણું જે ઓરિજિનલ નેચર શું છે કે આપણે દાસ જ છે. દાસ બી નહીં, દાતાનું દાસ. એટલે ભગવાનના જે ભક્તો છે એમના ભક્તોના આપણે દાસ બનીને ભગવાનને આપણે પ્લીઝ કરી શકીએ. ઓકે, પછી આ વ્યક્તિત્વ તો બધાને જ ખબર છે. મને નહીં ખબર હવે. ઓકે, તો અહીં વ્યક્તિત્વ કોણ છે અને તેમાં કયા કયા ગુણ, આપણે મેઇન વસ્તુ ગુણો જોવા જાય, બરાબર છે. તો ગમે તેવી પરિસ્થિતિ હોય છતાં બી 100% લોર્ડની, મતલબ ભગવાન ઉપર ભરોસો, કે ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. ગમે તેવી પરિસ્થિતિ આવે લાઈફમાં, બરાબર. અને પ્રહલાદ મહારાજના જીવનની અંદર તો કેટલી બધી વિકટ પરિસ્થિતિ કે એમના પોતાના પિતા એમના એવી એક બી ઓપોર્ચ્યુનિટી નથી રાખી કે એમનો હત્યા કરવા માટે, મતલબ બધા જ નુસ્ખાઓ અપનાવેલા હતા, છતાં પણ ત્યાં એમાં સક્સેસ નહીં થયા હતા. અને ભગવાન હુ ઇઝ ધ પ્રોટેક્ટર, કૃષ્ણ રક્ષવી સદા, એવું એ છે ને શ્લોક, કે આવો 100%નો ભરોસો એ આપણે. અને આ બધી વસ્તુ ક્યારે આપણને ખબર પડે કે આપણે એમના વિશે વાંચીએ, અને આ બધી વસ્તુ ક્યાં હોય છે, બરાબર. ભગવદ્ ગીતા છે, શ્રીમદ ભાગવતમ છે, અને ડિવોટી એસોસિએશનથી આપણે જેટલું આપણે ડિસ્કસ કરીશું, પ્યોર જે મહાન જે ડિવોટીઝ આપણે જોયા, સનાતન ગોસ્વામી, બરાબર. પછી હમણાં સુદામા, પછી આ પ્રહલાદ મહારાજ. સો એ બધાની લાઈફની સ્ટોરી આપણે ખાલી ખબર હોય ને તેનાથી આપણું પ્યોરિફિકેશન થતું હોય, અને આપણે ભગવાન પ્રત્યેનો આપણો ફેઇથ અને વિશ્વાસ વધતો જાય. સો એટલા માટે આપણે પ્યોર ડિવોટીઝ જે 12 મહાજનો છે, બરાબર. ભીષ્મ પિતામહ, આ છે વિદુર, આપણે યમરાજ, પ્રહલાદ મહારાજ, બ્રહ્માજી, નારદ મુનિ,
શંકર ભગવાન. તો એમની લાઈફ આપણે જેટલી વાર વાંચીએ જેટલી વાર આપણને એમ કે આપણને બધું ખબર જ છે કે ભગવાન શંકર ભગવાન વિશે તો બધું ખબર, પણ એમની હી ઇઝ અ મહાજન. એમણે કેવી રીતે ભગવાનને વૈષ્ણવાનામ યથાસંભો, એ કેવી રીતે ભગવાનના પ્યોર ડિવોટી છે, એ એક ક્ષણ પણ ભગવાનની થી ડિસ્કનેક્ટ થતા નથી. તો આપણે એમના વિશે જાણીએ તો પછી આપણે એમ થાય કે ના, આપણે બી જો હી ઇઝ ઇન ધ ડેમિગોડ કેટેગરી, આપણે એમ કહેતા હોય કે ભાઈ આપણે જેટલા પણ ડેમિગોડ્સ છે, બરાબર, એ બધાના મંદિરે કે આપણે એમની પાસે જઈને શું માંગવાનું, કે એમની પાસે જે ભગવાન પ્રત્યેની જે ડિવોશન છે એ આપણે માંગવાની હોય. તો આપણે તો એમના વિશે જાણતા જ નથી. ખરેખર નારદ મુનિની લાઈફ આપણે જો સમજીએ, ભાગવતમ વાંચીએ તો ખબર પડે કે નારદ મુનિ હી વોઝ અ ગ્રેટ ડિવોટી, વન ઓફ ધ મહાજન. સો જેટલા પણ મહાજન છે, 12 મહાજન છે, એમની લાઈફ એવરીવન શુડ નો. એટલે અત્યારે તમે ભગવદ્ ગીતા વાંચીને પછી ડેલી આપણે ભાગવતમ સવારે હોય જ છે, તો એવરીવન હેઝ ટુ કનેક્ટ ટુ લિસન ધ ભાગવતમ. તો એનાથી આપણી ભક્તિ ઇન શોર્ટ વધે. અને જે ભક્તિના જે 9 જે એ છે અલગ અલગ, તેમાં સૌથી પહેલું શ્રવણ, બરાબર. શ્રવણથી આપણી ભક્તિ, જેટલું આપણે શ્રવણ કરીશું, શ્રવણ વધારીશું, એટલે આપણી ભક્તિ ફાસ્ટ ટ્રેક પર ચાલશે. ઓકે, તો જે કદી હર્ષ પામતો નથી, કદી શોક કરતો નથી, કદી જે પશ્ચાતાપ કરતો નથી, કે જે કશું ઈચ્છતો નથી, કે જે શુભ અને અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે. તો આ અગેન એક્ઝામ્પલ કોનું? અમરીશ મહારાજનું. અમરીશ મહારાજ એમની બધી ઇન્દ્રિયો ભગવાનના સેવામાં લગાવતા હતા, બરાબર. તો હી વોઝ અ પ્યોર ડિવોટી, અને એમને 11 કરેલી હતી, અને 11 કર્યા પછી આપણે ખબર કે 12ને દિવસે આપણે પ્રિસ્ક્રાઇબ ટાઈમ હોય એ ટાઈમમાં જ આપણે પારણું કરવાનું હોય છે, એટલે ફાસ્ટ બ્રેકિંગ કરવાનું હોય છે. ફાસ્ટ જ્યારે બ્રેક કરવાનો હોય એના ટાઈમે, એ જ ટાઈમમાં આ દુર્વાસા મુનિ આવી જાય છે. અને પછી આગળની સ્ટોરી ખબર છે કે ભાઈ ઓકે, અમે થોડું સ્નાન કરીને આવીએ, ત્યાં સુધીમાં હવે આમણે તો ઉપવાસ કરેલો, ઉપવાસ જો ના તોડે તો પછી એ નહીં ચાલે. એટલે પછી એમણે એમના ગુરુ અને એ લોકોનું માર્ગદર્શન લઈને કીધું કે તમે પાણી પી શકો. એટલે બંને વસ્તુ થાય, તમારું ફાસ્ટ બ્રેકિંગનો જે નિયમ છે એ પણ પડાઈ જાય, અને તમે જે દુર્વાસા મુનિનું એટલે જે અતિથિ હોય એનું તમે ઇન્સલ્ટ પણ નહીં કહેવાય, કારણ કે પાણી એ કંઈક ફૂડ ના કહેવાય. તો એટલે એમના આજ્ઞાથી, એટલે જેમના જે ગુરુઓ અને જે ઇન્સ્ટ્રક્શન આપે એમને કહેવાથી પછી એમને પાણી પીવું, છતાં પણ જેવું અમને ખબર પડે તો ગુસ્સે થઈ જાય છે, અને ખબર છે આપણને એ રાક્ષસ ઉત્પન્ન કરે અમને મારવા માટે, કે ભાઈ આને મારી નાખે. તો પછી જેવું એ મારવામાં આવે તો તરત જ સુદર્શન ચક્ર આવે છે, અને પહેલા તો રાક્ષસને મારી કાઢે છે, અને પછી દુર્વાસા મુનિની પીછો કરે છે. દુર્વાસા મુનિ બધી જ જગ્યાએ જાય છે, પરંતુ કોઈ એમને સરેન્ડર આપતું નથી, ઇન્ક્લુડિંગ બ્રહ્મા, વિષ્ણુ, શિવજી, અને પોતે નારાયણ પોતે ત્યાં પણ જાય છે. ભાઈ આ તો બધી જગ્યાએ ફ્લાય કરી શકે ને, નારદ મુનિ જેવા યોગી છે, સિદ્ધિ છે. તો નારદ મુનિ બી છેલ્લે કે ભાઈ હું તો મારા ભક્તોથી બંધાયેલો છું, તો હું કઈ નહીં કરી શકું, તું પાછું જો તારે બચવું હોય તો જેનો તે ઇન્સલ્ટ કર્યો હોય, જેનો તે અપમાન કર્યું છે, ત્યાં આગળ એમની પાસે તું માફી માંગ. તો આપણને ખબર છે કે પછી અમરીશ મહારાજે એમને માફ કરી દીધા હતા. અને પછી તો ઇન શોર્ટ આ ચિત્રમાંના વ્યક્તિત્વ કોણ છે? એટલે આપણે દુર્વાસા મુનિ છે, અને એમની અંદર કયા કયા ગુણો હતા, દુર્વાસા મુનિ અને અમરીશ મહારાજ. તો અમરીશ મહારાજ ને જે આપણે આજે શ્લોકમાં કીધું ને, કે ગમે તેવી પરિસ્થિતિ હોય તો એ ઇવન એને મારવા માટે છતાં બી રાક્ષસ ઉત્પન્ન કર્યો તો બી જો હાથ જોડીને ઉભા છે કે ઓકે, વોટ એવર યુ વોન્ટ યુ કેન ડુ. સો કાઉન્ટર કશું જ નથી કરતા. તો આવા વખતે જેવી રીતે પ્રહલાદ મહારાજને બચાવવા માટે ભગવાન આવેલા, એવી રીતે સુદર્શન ચક્ર એમના બચાવવા માટે આવ્યું, અને સિચ્યુએશન રિવર્સ થઈ ગયા, અને પછી દુર્વાસા મુનિ ભાગવું પડ્યું. સો 100% જો ફેથ હોય ને ભગવાનમાં, તો આ એટલે અહીંયા એ જ છે કે જે શત્રુઓ તથા મિત્રો સાથે સમાન રીતે વર્તે છે, બરાબર. જેવી રીતે અમરીશ મહારાજે કર્યું. જે માન અને અપમાન, ઠંડી તથા ગરમી, સુખ તથા દુઃખ, કીર્તિ તથા અપકીર્તિ માં સમભાવ યુક્ત હોય છે, તે દુઃસંગથી સદા અળગો રહે છે, અને સદા મૌન ધારણ કરે છે, તથા જે મળે તેનાથી સંતુષ્ટ રહે છે. જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. જે આપણા 6 ગોસ્વામીઓ હતા, એ લોકો વૃંદાવનમાં ઇવન એક ઝાડની નીચે બી એ રિપીટ નતા કરતા. એવરી નાઇટ એક જ નાઇટ સ્પેન્ડ કરે, તરત એ વૃક્ષ પણ બદલી નાખતા હતા. તો આપણે
એમના પાસેથી એટલું થોડું તો શીખવું જોઈએ કે આપણે જે એટેચમેન્ટ જે આપણે ઘરની સાથે હોવું એની સાથે નહીં રાખવું જોઈએ એટલું, બરાબર. જે જ્ઞાનમાં દૃઢ હોય છે અને ભક્તિમાં સંલગ્ન હોય છે આવો મનુષ્ય મને અત્યંત પ્રિય હોય છે. તો આ બધા ઉદાહરણ આપણે જોયા પ્યોર ડિવોટીઝના. હજી આ એક ઉદાહરણ છે. આ ચિત્રમાંના વ્યક્તિત્વ અને તેમના દ્વારા ગુણાવેલા આ કોણ છે? હરે કૃષ્ણ. ખાલી નામ કહી દો એટલે બહુ થઈ ગયું. હરે કૃષ્ણ. હરિદાસ ઠાકુર. હરિદાસ ઠાકોર નથી માતાજી. હરે નહીં, કૃષ્ણ. આપણા વૃંદાવનમાં નામ મારા યાદ છે પણ ભૂલી ગઈ છું. બિલ્વ મંગલ ઠાકોર છે. યસ, બિલ્વમંગલ ઠાકુર, બરાબર. અને એમની સ્ટોરી બી બહુ ઇન્સ્પાયરિંગ સ્ટોરી છે, બરાબર. એમણે એમની આંખો આખી જાતે ફોડી નાખેલી હતી, બરાબર. શેના માટે? કે આ ઇન્દ્રિયોને લીધે કે મારે પાછું ફોલ ડાઉન નથી થયું અને ઓલરેડી બહુ ટાઈમ વેસ્ટ થઈ ગયો છે એટલે પછી છેલ્લે અને એ પછી એમને એટલા બધા સરસ મજાના જે ભગવાનના વૈષ્ણવ સોંગ ને બધું લખ્યા છે કે એમનું ભગવાન સારી રીતે સામે બેસતા હતા. તો હી ઇઝ વન ઓફ ધ ગ્રેટ આચાર્ય, બરાબર. બિલ્વમંગલ ઠાકુર. એમના બહુ સરસ વૈષ્ણવ સોંગ્સ બી છે. હરે કૃષ્ણ. એમ કેતા કે મુક્તિ તો મારા પગની ઠોકરે છે એમ. હા, વેરી નાઇસ. એટલે મતલબ ડિવોટીઝ, દરેક ડિવોટી છે, પ્યોર ડિવોટીઝ છે ભગવાન, એમનો એક જ એમ હોય છે, બસ ભગવાનની સેવા કરો. એમના માટે એમને મુક્તિ બી નથી જોઈતી. મુક્તિ આ કે ને બિલ્વમંગલ ઠાકુર એવું કહેતા હતા કે એમના માટે મુક્તિ એમ રેડી હતી કે ભાઈ કે મારે મુક્તિ નથી જોઈતી, બરાબર. ઇવન પેલા એમાં પણ છે કે નંદન કયું આપણું અષ્ટકમ એમાં બી કહે ને કે મુક્તિ જન્મ મને ખાલી ભગવાનની અહૈતુકી ભક્તિ માટે જ શ્રી શિક્ષાષ્ટકમમાં પણ જે છેલ્લો જે શિક્ષાષ્ટકમ. યસ, તો ડિવોટીનો બી એ જ ઇન્ટેન્સ ભાવ હોવો જોઈએ જે ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે ને શિક્ષાષ્ટકમમાં. સો આપણે 12મો અધ્યાય ભક્તિ યોગ અહીંયા કમ્પ્લીટ થાય છે અને ભક્તિ યોગના બધા ચેપ્ટરો અહીંયા કમ્પ્લીટ થાય. આવતીકાલથી પછી આપણે જ્ઞાન યોગ વિશે ડિસ્કસ કરીશું. તો આમાં કોઈને ભક્તિ યોગમાં કોઈને કઈ ડાઉટ કે કઈ પૂછવું હોય તો યુ કેન આસ્ક, બરાબર. હરે કૃષ્ણ.